ઓકે, ચલો થઈ ગયું ને લાઈવ? હા માતાજી, થઈ ગયું. ઓકે, સરસ. ચલો તો માતાજી. સ્વાગત છે તમારું. હા, તમને કોહોસ્ટ આપું. સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ કોલાઈ તરફથી. અને આજે આપણે મળી રહ્યા છીએ ભક્તિ શાસ્ત્રી અને એમાં પણ શ્રી ઈશોપનિષદની ચર્ચાઓમાં. તો ખૂબ ખૂબ સ્વાગત છે. સુરક્ષા માતાજી, વિશાલ પ્રભુ, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, અર્ષિતા માતાજી, મોના અંધારિયા માતાજી, હિરણમય કેશવી માતાજી, લાડવા કૃપાલી માતાજી, માનસી માતાજી, રમેશ વસુદેવ પ્રભુ, તપ્ત કાંચન ગોરાંગી માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, વિમલા વ્રજરાની માતાજી અને વ્રજરાની વિનીતા માતાજી. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું. આજે આપણે ભક્તિ શાસ્ત્રી માં મળી રહ્યા છીએ. તો સૌથી પહેલા આપણે ભગવાન રાધા ગોવિંદજીને પ્રણામ કરીએ, એમને પ્રેમપૂર્વક પ્રાર્થનાઓ કરીએ અને મંગલાચરણથી આજનું સેશન સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાતિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. श्री श्री राधा गोविंद भगवान की जय. गौर निताय की जय. शील प्रभुपाद की जय. गुरु महाराज की जय. श्री ईशोपनिषद की जय. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. हरे कृष्णा सर्वे ने. હરે કૃષ્ણ. સ્વાગત છે ફરીથી હરે બધાનું. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ચલો, આપણે લાસ્ટ મંત્ર 1 અને મંત્ર 2 જોયો તો હવે આપણે મંત્ર 3 તરફ આગળ વધીએ. લેસન 3 માં આપણે છીએ. મંત્ર 1 માં આપણે ઈશાવાસ્યમ ચેતના આપણી કેવી હોવી જોઈએ એ જોયું અને મંત્ર 2 માં એનું પાલન કરીએ તો શું થાય એ આપણે જોયું. બરાબર. હવે આપણે મંત્ર 3 તરફ આગળ વધવાના છીએ. તો મંત્ર 3 માં આપણે શું જોવાનું છે કે આપણે સૌથી પહેલા તો ઈશાવાસ્યમ ચેતનામાં કોઈક માણસ કામ કરે તો એને શું લાભ થાય. તો આગલા બર્થમાં મનુષ્ય જીવન મળે, મુક્તિના સ્તરને પ્રાપ્ત કરી શકે અને જેટલું પણ જીવન જીવે તો એને એમાં કર્મ બંધન થતા નથી. બરાબર. એ આપણે જોયું હતું. તો હવે આપણે મંત્ર 3 ની સ્ટડી કરીએ તો મંત્ર 3 માં શું છે કે જો આ નિયમનું પાલન નહીં કરીએ તો શું થશે. બરાબર. નિયમનું પાલન કરશે તો એ ગમે એટલા વર્ષો જીવે તો પણ એને કર્મ બંધન નહીં થાય. પણ આ નિયમનું પાલન નહીં કરે તો એ માણસનું શું છે એ આપણે આ મંત્રમાં
જોવાના છીએ. તો આ મંત્રમાં શું છે કે ભાગ્યની વાત કરે છે, માણસના ભાગ્યની, કે જે ઈશાવાસ્યની ચેતનામાં જે કામ કરવું જોઈએ એ કરવામાં સફળ થતા નથી. તો એનો મતલબ એમ કે એ કર્મ અને અકર્મ નથી કરતા અને વિકર્મ કરે છે. બરાબર. તો વિકર્મ એટલે શું? કે જે શાસ્ત્રમાં નિંદિત કર્મો કીધા છે, જે પાપ કર્મો કીધા છે એ કર્મ કરે છે. તો આ મંત્ર એક આપણને ચેતવણી સમાન છે કે જેમ માણસ છે એ કોઈ તો બાળક હોય નાનકડો, તો એની માતા એને ચેતવણી આપે કે જો તું આમ નહીં કરે, તો આમ નહીં કરે તો તારું સારું ભાગ્ય નહીં થાય. આપણે કેટલી વાર કહેતા હોય ને કે અત્યારે ભણી લો, નહીં ભણો તો આમ થશે તેમ થશે, તમારું સારું ભવિષ્ય નહીં હોય. તો એનો મતલબ એવો ન હોય કે માતા પિતા છે એવું ઈચ્છતા હોય કે એના બાળકનું આવું થાય, કે એનું બાળક છે ખૂબ હેરાન થાય, કે એનું ભવિષ્ય સારું ન થાય. બરાબર. પણ કેવું હોય કે એને એક ચેતવણી આપે છે કે એને કે તું આવું કર તો તારું સારું. એટલે ટૂંકમાં એ આપણા વેલ વિશર જ હોય છે. તો એ જ રીતના ભગવાન છે આપણને કહે છે અહીંયા ઉપનિષદના માધ્યમથી કે જો તમે આમ નહીં કરો તો તમને આ દંડ મળશે, આ સજા મળશે, આવું થશે, તેવું થશે. તો ક્યારેક માણસ શું વિચારે કે ભગવાનને તો આપણને બધાને પનિશમેન્ટ આપવામાં બહુ મજા આવે છે, કે આપણને બધાને દંડ કરવો તો ભગવાનને બહુ ગમે છે, કે કેમ આટલા ક્રૂર ભગવાન હશે. તો બેઝિકલી કેવું છે કે ભગવાન આપણને વોર્નિંગ આપે છે કે આવું કરો, આવું ન કરો, આમ કરો તો આમ થશે. તો એ છે એ વોર્નિંગ છે, એ પનિશમેન્ટ આપવા માટે નથી. જેમ કે માતા હોય એ કે તું આમ કરીશ, એમ કે તું આજે નહીં હોમવર્ક કરે ને તો હું તને મારીશ, એમ કેતા હોય. બરાબર. પણ જયારે બાળક બીમાર હોય કે એવું કઈક હોય તો સામેથી એ જ માતા એમ કે ને કે વાંધો નહીં, આજે નહીં હોમવર્ક કરે ને તો હું તમારા ક્લાસ મિસ ને કે એને કહી દઈશ, અથવા તો હું નોટ લખી દઈશ કે મારું બાળક આજ બીમાર હતું તેને હોમવર્ક નથી કર્યું. બરાબર. તો એનો મતલબ એવો નથી હોતો કે એ માતા છે એને બાળકને મારવા ઈચ્છતા હોય, કે એના પ્રત્યે આમ ખુન્નસ હોય, એના પ્રત્યે ક્રૂર હોય, એવું ન હોય. તો સેમ એ જ રીતના ભગવાન જે આપણને ચેતવણી આપે છે, આપણને ચેતવે છે કે જો તમે આમ નહીં કરો તો આવું થશે. પણ આપણે એવું નહીં કરીને તો ભગવાન તો ખૂબ દયાળુ છે. કે ને કે તલવારનો ઘા હોય એ સોયથી સરી ગયો. બરાબર. એવું ભગવાન કરે, કેમ કે ભગવાન આફ્ટર ઓલ આપણા પિતા છે. આપણે કહીને કે માવતર કમાવતર ન થાય, છતાં પણ આપણને ભગવાન એમ છે કે આ ચેતી જાય અને મારી પાસે આવતો રે. કોઈક માતા પિતાના બાળકો હોય એ ઘૂમવા કેવી રીતના છૂટા પડી ગયા હોય તો બધા મળે આમ કેટલાય વર્ષો પછી, તો કેટલા માતા પિતા ખુશ થઈ જાય. તો એ જ રીતના ભગવાન પણ ઈચ્છે છે કે આપણે એનાથી અલગ થઈ ગયા છીએ ને આપણે એમની પાસે જઈએ. એટલા માટે આપણને વારંવાર વોર્ન કરે છે, તમે આમ કરશો તો તમને આમ થશે, આમ કરશો તો આમ. પણ એનો મતલબ એવો નથી કે ભગવાનને એ દંડ દેવામાં કે એ પનિશમેન્ટ આપવામાં મજા આવે છે. તો આ મંત્ર ડિટેલમાં શું કે છે એ આપણે જોઈએ. તો મંત્ર શું છે? અસૂર્યા નામ તે લોકા. ચલો બોલો મારી સાથે. અસૂર્યા નામ તે લોકા અંધેન તમસાવૃતા તાંસ્તે પ્રેત્યાભિગચ્છન્તિ ये के चात्महनो जनाः હરે બોલ, હરે કૃષ્ણ. તો શું છે? આત્માના હણનાર માણસો પછી તે કોઈ પણ હોય, મૃત્યુ પછી ચોક્કસ ઘોર અંધકાર અને અજ્ઞાનથી છવાયેલા શ્રદ્ધાહીન ગ્રહોમાં પ્રવેશે છે. તો જે માણસ આ ઈશાવાસ્ય સિદ્ધાંતનું પાલન નથી કરતા, તો એ માણસનું શું થાય? તો મૃત્યુ પછી એ ચોક્કસ ઘોર અંધકાર અને અજ્ઞાનથી છવાયેલા ગ્રહમાં પ્રવેશ કરે છે. તો એ ગ્રહનું નામ શું છે? અસૂર્યા છે ને. અસૂર્યા નામ તે લોકા. એ લોકનું નામ શું છે? અસૂર્યા. તો અસુરો ત્યાં રહે છે. જે લોકમાં અસુર રહે એનું નામ અસૂર્યા.
તો અસુરો હોય એના નિમિત્ત એ કાર્ય ત્યાં થાય છે. તો એ લોકોને ત્યાં જવું પડે છે કે જે લોકો આ ચેતના સાથે કામ નથી કરતા. તો જો આપણે એ પ્રકારની પ્રવૃત્તિ કરશું તો આપણે એ સ્થાનમાં જવું પડશે. તમે એવા એરિયામાં રહો અને એવી પ્રવૃત્તિ કરો તો એમ કહેવાય ને કે આપણે કમ્પિટેબલ હોય કે એ એરિયામાં એ જ પ્રવૃત્તિ થતી હોય. પછી કોઈક સારા માણસને એવા એરિયામાં મોકલી દઈ ને તો એને ત્યાં ન ગમે. ને એવી જ રીતના એ એરિયામાં ટેવાયેલા માણસો હોય એને કોઈક સારા એરિયામાં મોકલીએ ને તો એ ત્યાં સેટ ન થાય. એટલે જે માણસ જેવી પ્રવૃત્તિ કરે છે એને એવા એરિયામાં મોકલવામાં આવે છે. બરાબર, તો વાંચીએ આપણે 3 ઈશોપનિષદમાં શું કહે છે પ્રભુપાદ ભાવાર્થમાં, પેજ નંબર 28. કોને વાંચવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા વાંચો. વાંચો, ચલો. હા વાંચો પ્રભુ. હરે કૃષ્ણ. ભાવાર્થ બાદ શિલા પ્રભુપાદની જય. મનુષ્ય જીવન પશુ જીવનથી તેની મોટી જવાબદારીઓને કારણે અલગ તરી આવે છે. જેમને આ જવાબદારીનું ભાન છે અને જેઓ તેવી સમજણથી કામ કરે છે તેઓ શૂર એટલે ભગવાનના માણસો, દેવો કહેવાય છે. અને જેઓ આવી જવાબદારીઓ પ્રત્યે બેદરકાર છે અથવા જેમને તેના વિશે કોઈ માહિતી જ નથી તેઓ અસુરો કે રાક્ષસો કહેવાય છે. સમગ્ર બ્રહ્માંડમાં આ 2 પ્રકારના મનુષ્યો છે. ઋગ્વેદમાં કહ્યું છે કે સૂરો હંમેશા પરમ ઈશ્વર વિષ્ણુના ચરણ કમળનો આશ્રય લેવાનું ધ્યેય રાખે છે અને તે મુજબ કાર્ય કરે છે. તેમનો માર્ગ સૂર્યના માર્ગ જેવો પ્રકાશિત છે. બુદ્ધિશાળી માણસોએ હંમેશા યાદ રાખવું જોઈએ કે આત્મા જન્મ મૃત્યુના ચક્રમાં કરોડો વર્ષ સુધી ઉત્ક્રાંતિ પામ્યા પછી મનુષ્ય દેહ મેળવે છે. આ ભૌતિક વિશ્વને કેટલીક વાર સમુદ્ર સાથે સરખાવવામાં આવે છે અને માનવ દેહને આ સમુદ્ર તરવા માટે ખાસ રચવામાં આવેલી નક્કર નૌકા સાથે સરખાવવામાં આવે છે. વૈદિક સાહિત્ય અને આચાર્યો અથવા સંત પુરુષોને નિષ્ણાંત હોડી હાંકનાર સાથે સરખાવેલ છે અને માનવ દેહની સગવડોને અનુકૂળ પવન સાથે સરખાવે છે કે જે ઈચ્છિત લક્ષ્ય સ્થાને સરળતાથી પહોંચવા માટે નૌકાને મદદ કરી શકે. જો આ બધી સગવડો હોવા છતાં પણ ભગવત પ્રાપ્તિ માટે કોઈ માણસ પોતાના મનુષ્ય જીવનનો ઉપયોગ ન કરે તો તેને આત્માનો હરનાર ગણાવવો જોઈએ. શ્રી ઈશોપનિષદ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપે છે કે આત્માનો હરનાર નિરંતર દુઃખ સહન કરવા માટે અજ્ઞાનના અતિગાઢ અંધકારમાં ભર્યા પ્રદેશમાં જવાને સર્જાયેલો છે. એમ તો ભૂંડ, કૂતરા, ઊંટ, ગધેડા વગેરે પણ હોય છે. જેમની આર્થિક જરૂરિયાતો તેમની પોતાના માટે એટલી જ મહત્વપૂર્ણ હોય છે જેટલી આપણી જરૂરિયાતો આપણને આપણા માટે મહત્વની લાગે છે. પરંતુ આ પ્રાણીઓની આર્થિક સમસ્યાઓ અણગમતા ખરાબ સંજોગોમાં ઉકેલાતી હોય છે. મનુષ્યને પ્રકૃતિના નિયમો દ્વારા આરામદાયક જીવન માટેની બધી સગવડો આપવામાં આવે છે કારણ કે માનવ દેહ જાનવરોના દેહ કરતાં વધુ અગત્યનો છે. માણસને સુવર અને બીજા પ્રાણીઓ કરતાં વધારે સારું જીવન કેમ આપવામાં આવે છે? ઉચ્ચ સરકારી અધિકારીને સાધારણ કારકુન કરતાં વધારે આરામદાયી જીવનની બધી સગવડો કેમ આપવામાં આવે છે? તેનો જવાબ એ છે કે ઉચ્ચ અધિકારીને ઊંચા પ્રકારની ફરજો બજાવવાની હોય છે. તેવી જ રીતે પશુઓ કે જેઓ પોતાના ભૂખ્યા પેટને ભરવાના કામમાં જ હંમેશા રચ્યા પચ્યા રહે છે તેના કરતાં મનુષ્યને જીવનમાં ઊંચી ફરજો બજાવવાની હોય છે. આત્માને હણનાર વર્તમાન સંસ્કૃતિ ભૂખ્યા પેટના પ્રશ્નો ફક્ત વધારે છે. જ્યારે આપણે આધુનિક સુધરેલા માણસરૂપી ઉચ્ચ કક્ષાના પશુને મળીએ છીએ અને તેને આત્મ સાક્ષાત્કારની બાબતમાં રસ લેવા કહીએ છીએ ત્યારે તે કહે છે કે તે માત્ર તેનું પેટ ભરવા માટે કાર્ય કરવા માગે છે અને ભૂખ્યા માણસ માટે આત્મ સાક્ષાત્કારની કોઈ જરૂર નથી. પરંતુ પ્રકૃતિના નિયમો એટલા નિર્દય છે કે તેની પેટ માટે કામ કરવાની ઇંતજારી હોવા છતાં અને આત્મકલ્યાણની તક ન કરવા છતાં બેકારીનો પ્રશ્ન હંમેશા ઊભો જ રહે છે. હરે કૃષ્ણ. હરે આટલું કૃષ્ણ. રાખીએ. હરે કૃષ્ણ. તો આપણે સમજીએ કે અહીં પ્રભુપાદ જે છે આપણને વ્યક્તિની દેવી અને અસુરી બંને પ્રકૃતિની ચર્ચા કરી છે. તો જેવું આપણે ભગવદ્ ગીતાના 16મા અધ્યાયમાં ભણ્યા હતા કે દેવી સ્વભાવના લોકો અને આસુરી સ્વભાવના લોકો. તો ફરીથી આપણને એમ થાય કે ભગવદ્ ગીતા અને ઈશોપનિષદ તો થોડાક સેમ છે. તો સેમ કેમ ન હોય? કેમ કે ભગવદ્ ગીતાને પણ આપણે ગીતોપનિષદ કહી છે ને.
બરાબર, અને આ પણ ઉપનિષદ છે, તો સેમ છે, પણ એનો વિષય પણ એ જ છે, પણ જે સમજાવવાની રીત છે ને એ થોડી અલગ છે. જે કન્ક્લુઝન છે, આખો જે સાર છે, આખું ભગવદ્ ગીતા અને ઈશોપનિષદ ભણવાનું, તો એ પણ સેમ છે, પણ ઈશોપનિષદ છે એ થોડુંક સમરાઇઝ ફોર્મમાં આપેલું છે. તો ઈશોપનિષદમાં અહીંયા પેલા દેવી સ્વભાવના વ્યક્તિઓ છે એના વિશે પ્રભુપાદ વાત કરે છે કે દેવી સ્વભાવની વ્યક્તિ કોણ છે, તો જે પોતાની જવાબદારીને સમજે છે અને એ જવાબદારીને સમજી અને એ ભાવમાં કામ કરે છે. મતલબ કે કર્તવ્ય પરાયણ છે, એને ખબર છે કે મારી જવાબદારી શું છે, મારે શું કરવાનું છે, શું નથી કરવાનું. બરાબર, એવું નથી કે એને એમ લાગે કે નહીં આ કરવામાં મને આનંદ આવે છે તો આ મારે કરવું છે, આ મને નથી ગમતું તો આ મારે નથી કરવું. નહીં, એવું નહીં, એને ખબર છે કે આ મને નથી ગમતું છતાં પણ આ મારી જવાબદારી છે, મારે કરવું જોઈએ, એટલા માટે એ કરે છે. મતલબ ચોખ્ખી રીતે આપણે જોઈએ તો સ્વાર્થના કારણે કોઈ કામ નથી કરતા. બરાબર, સ્વાર્થી થઈને કામ નથી કરતા, પણ એક પ્રકારનો ત્યાગ, કે મને નથી ગમતું પણ મારી જવાબદારી છે એટલે મારે કરવું પડશે. બરાબર, તો એ પણ એક પ્રકારનો ત્યાગ કહેવાય ને. તો એ છે એને આધ્યાત્મિક જીવનમાં આગળ વધારશે આ પ્રકારનો ત્યાગ પણ. બરાબર, આપણને એમ થાય કે આમાં તો શું ત્યાગ, પણ એ પણ કેવું છે, શૂર કહેવાય, કે જે એની જવાબદારી સમજી અને વ્યવસ્થિત રીતે કાર્ય કરે છે. તો શૂર મતલબ શું, કે એવા સુખમાં રમે છે કે જે બહુ લાંબા સમય સુધી ચાલે. બરાબર, તો એને શું કહેવાય, શૂર, કે જે એવું સુખ ઈચ્છે કે એ સુખ લાંબો સમય ચાલે. આપણે ભગવદ્ ગીતામાં ઓલા 3 ઉદાહરણ લઈને જોતા હતા ને, કે શું કહેવાય, એક મદિરા હોય તો ત્યારે બહુ આમ કડવું લાગે ને અંતમાંય કડવું. અમુક વસ્તુ કેવું હોય, શરૂઆતમાં મીઠું લાગે, આપણે ખાંડ છે ઓવર ખાઈએ તો શરૂઆતમાં મીઠું લાગે, પણ અંતે શું થાય, ડાયાબિટીસ થાય અને આપણે હેરાન થાય. પછી અમુક વસ્તુ એવું હોય શરૂઆતમાં કડવું અને અંતે પણ કડવું, અને અમુક એવું હોય શરૂઆતમાં કડવું હોય પણ પછી મીઠું લાગે. બરાબર, તો એ રીતે એ માણસને ગમે છે કે નથી ગમતું છતાં પણ એ એની જવાબદારી સમજીને કરે છે. એટલે શરૂઆતમાં એને કડવું લાગે પણ એનો અંત શું થાય, તો એ ધીમે ધીમે આધ્યાત્મિક ઉન્નતિ કરી શકે. એટલે એ છે એ સત્વગુણી માણસ કહેવાય ને, તો એ છે એ શૂર કહેવાય, કે જે એવા સુખમાં રમે છે કે જે બહુ લાંબા સમય સુધી ચાલે. હવે આ શૂર છે એનું લક્ષ્ય શું છે, શૂર માણસ છે ને અહીંયા કીધું ને અસૂયા અને સૂયા. તો અસૂયા એટલે કે એમાં ઘોર નર્ક આપણે કહીને એ અંધકારમય ગ્રહ, તો એનું નામ છે અસૂયા. તો એમ જ એક સૂય લોક હોય ને, કે જ્યાં જે ઈશોપનિષદ ઈશાવાસ્ય સિદ્ધાંતનું પાલન કરે છે એ લોકો રહે છે. તો એ લોકો છે એ કોણ કહેવાય એ આપણે જોઈ લીધું. હવે એ લોકોનું લક્ષ્ય શું છે, એમનું લક્ષ્ય ભગવાનના ચરણ કમળ ની સેવા, ભગવાનનું ચરણ કમળમાં સ્થાન પ્રાપ્ત કરવાનું. તો કોક તો ક્યારેક એમ વિચાર આપણને આવે કે આપણે એમ વિચારીએ કે આટલી બધી જવાબદારી આપણે કેમ ઉઠાવીએ, ફાલતુ આપણે ઉઠાવીએ, કે આવું કઈ ન હોય. એમ કે હોય ને અમુક લોકોને એના માતા પિતાની જવાબદારી, કમાવાની જવાબદારી, બાળકોની જવાબદારી, ભરણ પોષણની, પત્નીની, ઓફિસ જાય તો ત્યાં એટલું બધું સ્ટ્રેસ, ત્યાં એને મેઇન કઈક કામ આપી દીધું હોય, મેઇન પ્રોજેક્ટ આખું એના ઉપર હોય, તો એટલી બધી જવાબદારી તો કેમ આટલી બધી ઉઠાવવાની. તો એટલા માટે એ ઉઠાવે કે એ એનું લક્ષ્ય છે, એને એ કરવાનું છે, અને એવું કરવાથી એને ભગવાન કૃષ્ણના ચરણ કમળમાં આશ્રય મળે. બરાબર, આપણે કોઈક મંદિરમાં કોઈક બ્રહ્મચારી હોય તો એને કેટલી જવાબદારી, આપણને એમ થાય કે હવે એને શું હોય, ઘર બાર મૂકીને મંદિરમાં જતા રહે, આખો દિવસ ભજન કરવાનું, પ્રસાદ ખાવાનું, કઈ પણ ટેન્શન નહીં. પણ એવું નથી હોતું. મંદિરમાં પણ જે બ્રહ્મચારી સંન્યાસી હોય તો એમને પણ અલગ અલગ કેટલી બધી સેવા હોય, અને એ સેવા કરવાનું એને પણ સ્ટ્રેસ આવતો હોય કે આ ટાઈમે થશે કે નહીં થાય, આ ટાઈમે થશે કે નહીં થાય, આ મારી નીચે આટલી જગ્યા છે, મારે અહીંયા પ્રચાર કરવાનો છે, ત્યાં હું કઈ રીતે કરીશ, પહોંચી શકીશ કે નહીં પહોંચી શકું. તો એ બધું કરવાથી એને શું થાય, તો ભગવાનના ચરણ કમળમાં આશ્રય મળે. તો એ મૂર્ખ નથી કે આટલી બધી જવાબદારી ઉઠાવે છે, પણ એ પર્પઝ લેસ પણ નથી.
નથી, બરાબર, કે શું કરવું છે, ક્યાં જવું છે, એને ખબર નથી. આપણે કોઈક નહીં, એ તો ગધેડાની જેમ ઉઠાવ્યા જ રાખે, જવાબદારી ઉઠાવ્યા જ રાખે, આવું તો થોડું હોય નહીં. પણ એને ખબર છે, એ ભટકેલો નથી, એ જાણે છે કે મારે શું કરવાનું છે, મારા જીવનનો ગોલ શું છે અને મારે એ ગોલ કઈ રીતે પ્રાપ્ત કરવાનો છે, બરાબર. તો કોઈ ભક્ત હોય તો એનો જીવનનો ગોલ શું હોય? તો ભગવાનના ચરણ કમળને માં સ્થાન મેળવવું. તો એ સ્થાન મેળવવા માટે એને શું કરવું જોઈએ? તો કે હંમેશા જપ કરવાના, મંગળા આરતી, કીર્તન, પ્રીચિંગ, બરાબર, જે કોઈ પણ કૃષ્ણને ગમે છે એ બધી વસ્તુ કરશે તો ધીમે ધીમે જે તામસિક ગુણો છે, જે દુર્ગુણો છે, એ બધા દૂર થશે અને ધીમે ધીમે સદગુણો છે એનામાં વિકાસ થશે. તો એ માણસનું લક્ષ્ય શું છે? તો ભગવાનના ચરણ કમળમાં સ્થાન મેળવવું. હવે કેમ આપણે દેવી પ્રકૃતિ વાળા માણસો થવા જોઈએ? કેમ આપણે દેવી પ્રકૃતિ વાળું થવું જોઈએ? જે 16મા અધ્યાયમાં ભગવાને કીધું ને કે દેવી પ્રકૃતિ અને આસુરી પ્રકૃતિ, બે પ્રકારની પ્રકૃતિ કીધી, બરાબર. તો પ્રભુપાદ આપણને કે છે સૌથી પહેલા તો દુર્લભમ માનુષી દ્રેય, મનુષ્ય જન્મ છે એ દુર્લભ છે, બરાબર. આપણે કેટલી બધા જન્મો કરોડો અબજો વર્ષો પછી આપણને આ મનુષ્ય જન્મ મળ્યો છે. અને આ મનુષ્ય જન્મમાં જો આપણે આસુર કરે એવું કર્મ કરશું તો આપણા અને પશુમાં ફેરશું, બરાબર. એ બધા એ જ કરે છે ને આપણે પણ એ જ કરીએ છીએ. તો આપણને મનુષ્ય જન્મ મળ્યો છે તો આપણે પ્રયાસ કરવો જોઈએ કે દેવી ગુણોનો આપણે વિકાસ કરીએ. અને એ વિકાસ આપણે માત્ર ને માત્ર મનુષ્ય જન્મમાં જ પોસિબલ બને, પશુઓ માટે પોસિબલ નથી. આપણે પશુઓને કહી કે મારો અત્યારે ભક્તિ શાસ્ત્રીનો ક્લાસ છે, તમે એટેન્ડ કરો, તમારામાં એનાથી દૈવી ગુણો ડેવલપ થશે. તો પશુઓ એટેન્ડ કરે, એમને ખબર હોય છે. આપણે એમ કઈ મંગળા આરતીમાં ઉઠવાનું છે અને જપ કરવાના છે, તો કોઈ પશુ કરી શકે? નહીં કરી શકે, બરાબર. તો એના માટે એ પોસિબલ નથી, માત્ર ને માત્ર મનુષ્ય જન્મમાં જ એ પોસિબલ છે. તો એટલા માટે મનુષ્ય જન્મ દુર્લભ છે એ સમજવા માટે આપણે એક શ્રીમદ ભાગવતમમાંથી એક્ઝામ્પલ લીધું છે. શું એક્ઝામ્પલ છે? તો એક સમુદ્ર છે. આ જે સમુદ્ર છે ને એ ભૌતિક જગત છે અને એમાં જહાજ છે. એ જહાજ શું છે? મનુષ્ય દેહ છે. અને જે એની જે સડ છે એમાં હવા ભરાયેલી છે. તો એ હવા શું છે? એ આપણી અનુકૂળ પરિસ્થિતિઓ છે, જે આપણને મદદ કરે, સુવિધાઓ છે. અને જે દક્ષ નાવિક છે એ ગુરુ છે અને ગ્રંથ છે. જો આમાં લખ્યું છે ને કેપ્ટન, તો એ શું છે? આધ્યાત્મિક ગુરુ છે, બરાબર. જે અનુકૂળ પવનો છે એ શું છે? સુવિધા. આપણે વાંચી શકીએ, આપણે વિચારી શકીએ, આપણે સાંભળી શકીએ, આપણે પ્રશ્ન પૂછી શકીએ, બરાબર. એ બધું અનુકૂળ પવન છે, ફેવરેબલ, આપણા ફેવરમાં છે. આપણે એ હવા ભરાશે એમાં તો જે જહાજ છે એ સ્પીડમાં ચાલી શકશે. હવા જ નહીં હોય એમાં, સડમાં હવા જ નહીં ભરાય તો એ બંધ થઈ જશે. એવી જ રીતના જો એનો કેપ્ટન છે એ કુશળ હશે તો એ ગમે એવો એમાં શું કહેવાય, તોફાન આવશે, ગમે એવા એકદમ પવન આવશે, બરાબર, સ્પીડમાં ચક્રવાતી પવનો, તો એ પવન વચ્ચે પણ આપણી જે હોડી છે એને એ સમુદ્રમાંથી બહાર લઈ જશે. અને હોડી શું છે? આપણું માનવ દેહ છે કે એ આપણે જે રીતે આપણે ડિઝાઇન કરી અને જે નક્કી કરી એ પ્રમાણે એ કરે, બરાબર. તો આ માત્ર માનવ જીવનમાં જ શક્ય છે કે આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ અને ભગવાનના ધામમાં જઈ શકીએ. તો આ સમુદ્ર છે એ ભૌતિક જગત છે, એમાં આપણે ડૂબી ગયા છીએ. હોડી આપણી છે એમાં ડૂબી ગયા છે. હવે આપણે એમાંથી નીકળવું છે તો આપણે શું કરવું પડે? એક નાવનો સહારો લેવો પડે કે એ નાવ શું છે? માનવ દેહ. એ નાવ આપણે આવે ને આપણે એમાં બેસી જઈએ ને એ નાવમાં બેસી અને માનવ દેહથી આપણે ભક્તિ કરીએ તો આ સંસાર છે એમાંથી આપણે પાર કરી જઈએ ને આપણે તારી જઈએ. તો બીજી કોઈ યોની હોય
મનુષ્ય સિવાયની, તો આપણે એમાં હેલ્પ કરી શકશે નહીં. જો આપણને મનુષ્ય દેહ મળ્યો છે તો આપણને બીજી બધી સુવિધાઓ પણ મળશે. તો કેટલું ઈઝી હોય છે આપણા માટે કે ભોજન પ્રાપ્ત કરવું, જળ પીવું, સાંભળવું, પ્રશ્ન પૂછવો. તો પશુઓ માટે તો કેટલું અઘરું હોય છે. આપણે કોઈ દિવસ વિચારીએ કે શેરીનું કૂતરું હોય, આપણે 1-2 રોટલી આપીએ તો એ ખાય. પછી આપણે કોક દિવસ ક્યાંક બહાર ગયા હોય, ન આપીએ તો એ ભૂખ્યું સૂઈ રહે આખી રાત, આખો દિવસ. ક્યારેક કોઈક બીજા આપી દે તો ઠીક છે, બાકી ન આપે કોઈ તો કાંઈ નહીં. એટલી ઠંડી હોય, આમ ઠીઠુરતા બધા પ્રાણીઓ બધા સૂતા હોય, એમને ક્યાં બ્લેન્કેટ ને બધું અવેલેબલ છે. આપણે તો તરત એકમાં ઠંડી લાગે તો 2 ને બીજામાં ઠંડી લાગે તો 3, આપણે તરત રૂમ હીટર ચાલુ કરીએ, બરાબર ને. તો આ બધું મનુષ્ય જીવનમાં શક્ય બને. હવે આ બધું, અને જેની પાસે ગ્રંથ છે અને ગુરુ છે, જે કહેવાય ને કેપ્ટન, એકદમ સ્કિલ્ડ પર્સન, એકદમ ઘડાયેલો, એકદમ એક્સપિરિયન્સ માણસ, અને સાથે સાથે ફેવરેબલ વિન્ડ પણ છે, અનુકૂળ પવનો પણ છે. તો આસાનીથી આપણી આ જે બોટ છે એ જીવનનો આ જે સાગર છે, ભૌતિક સંસાર રૂપી સાગર, એમાંથી પાર થઈ જાય. અને બીજું શું છે કે સુખી જીવન માટે સાધન શું છે? તો દેવી સ્વભાવને અપનાવે. તો એક આપણને પ્રભુપાદે એક્ઝામ્પલ આપ્યું છે કે સરકારી અધિકારી અને ક્લાર્ક, બરાબર. તો સરકારી અધિકારી છે એ અને ક્લાર્ક બંનેનું એક્ઝામ્પલ થી આપણે સરસ રીતના સમજી શકીએ. હવે બધી સમસ્યાનું સમાધાન આપણે આપી શકીએ જો આપણને મનુષ્ય જન્મ મળ્યો છે તો જો આપણે દેવી સ્વભાવ અનુસાર કાર્ય કરીએ તો આપણે ધીમે ધીમે જે કોઈ પણ આપણા પ્રોબ્લેમ છે, આધ્યાત્મિક અને ભૌતિક બંને, ધીમે ધીમે બધા જ સોલ્વ થઈ જાય. અને જો આપણે આવું ન કરીએ તો શું થાય? તો આસુરી સ્વભાવ અનુસાર આપણે કાર્ય કરશું એવું કહેવાય. જો આપણે આપણામાં દેવી ગુણો ડેવલપ ન કરીએ તો ઓલરેડી એનાથી ઓપોઝિટ ગુણ છે એ આપણામાં ડેવલપ થાય. તો આના માટે પ્રભુપાદજી શું કહે છે કે આસુરી સ્વભાવ વાળા માણસો છે એ કોણ છે? તો એક તો એમાં છે કે જે માનવ જવાબદારીની ઉપેક્ષા કરે છે. એટલે કઈ રીતે આપણે સમજી શકીએ કે છોડો ઘર બાર ચલો હરિદ્વાર, બરાબર. બધું ઘર સંસાર છોડી દીધું, થોડીક પરિસ્થિતિ ખરાબ થઈ, થોડીક ઇકોનોમિક પણ કન્ડિશન ખરાબ થઈ એટલે બધું છોડી અને જતા રહ્યા. તો એ માણસ છે એ જવાબદારીની ઉપેક્ષા કરે છે. અને બીજા કયા માણસો કે જે ઉપેક્ષા કરે છે પણ એને જાણકારી જ નથી કે મારી જવાબદારી શું છે. ઉપેક્ષા તો કરે જ છે, બરાબર, જવાબદારીને સમજતા નથી, પણ એને ખબર જ નથી કે મારે કરવાનું શું છે, મારી જવાબદારી શું છે. તો આજના સમયમાં આ બીજી કેટેગરી છે ને એના લોકો ઘણા વધારે જોવા મળે છે. એને ખબર જ નથી કે આપણી ડ્યુટી શું છે, કોઈ વસ્તુમાં એને સમજણ નથી પડતી. અમુક આપણે જોઈએ ને અત્યારે તો 25 વર્ષ 30 વર્ષ એટલી ઉંમર થઈ ગઈ હોય, પણ આપણે એને કહીએ તો કે તમારે કઈ કરવાનું નથી કેરિયર રિલેટેડ સેટલ થવા માટે? ના ના, કરશું હવે, એમાં શું હોય, હજી તો મારી એજ જ ક્યાં થઈ છે, હજી તો વિચારશું કઈક, એવું આપણને આન્સર આપે. તો એ લોકોને ખબર જ નથી કે શું કરવું, ક્યાં જવું, શું મારો ગોલ છે, બરાબર. તો એવું એ વિચારે કે માતા પિતા છે ને એ કમાય છે ને એમને ખવડાવે છે, જ્યાં સુધી માતા પિતા છે ત્યાં સુધી એમના ડિપેન્ડન્ટ. તો એની પણ આ તો કેવું છે કે એક કોમન સેન્સ ની વાત હોય ને કે નાના હતા આપણે બાળક હતા તો ત્યારે માતા પિતા આપણને ખવડાવતા હતા, પણ હવે આપણી એજ થઈ ગઈ, આપણે કમાઈને માતા પિતાનો સહારો બનવો જોઈએ. પણ અત્યારે ગમે તે યંગસ્ટર હોય એને પૂછો તો કે લાઈફમાં શું કરવું છે, એ ના ના કરશું કઈક. અને મોસ્ટલી બધા જે હોય ને યંગસ્ટર એને કેવું હોય કે ટ્રેકિંગ કરવા જવું છે, લેહ લદ્દાખ જવું છે, વર્લ્ડ ટુર કરવી છે, ફ્રેન્ડ સાથે સ્કૂબા ડાઇવિંગ કરવું છે. આમ એ બધાને એવા આમ એડવેન્ચરસ કરવા હોય, કોઈ એમ નહીં વિચારે કે મારે સારું કઈક કોમ્પિટેટિવ એક્ઝામ આપી અને પાસ થઈ અને ક્લાસ 1 ક્લાસ 2 ઓફિસર બનવું છે, મારે કોઈક સારી ટીચર બનવું છે, મારે MD MS ડોક્ટર બનવું છે, મારે વકીલાતની પ્રેક્ટિસ કરવી છે, નહીં, એવો ગોલ જ નહીં હોય. રોક બેન્ડ કરવું છે,
મારે તો આમ કરવું છે ને તેમ કરવું છે. ટૂંકમાં એનું સેલ્ફ સેટિસ્ફેક્શન, એની પોતાની ઇન્દ્રિયની તૃપ્તિ કઈ રીતના થશે એવું જે કરવાનું વિચારશે. અને હવે તો માતા પિતાને પણ ખબર પડી ગઈ છે કે એમના બાળકો શું કરશે, એટલે પોતાની લાઈફ સેવિંગ હોય ને એ પોતે રિટાયર્ડ પ્લાન તરીકે રાખી દે છે. અને પછી જ્યારે માતા પિતાને એમ થાય કે હવે એમ કે આ બાળક તો કઈક કરશે કે નહીં કરે, એટલે અમે અમારી રીતે જ અમારી રિટાયરમેન્ટ પ્લાન રેડી કરીને રાખીએ. ને માતા પિતા પણ શું કરે એમ કે તું તારે તારું કર ને, અમારે તારી પાસેથી કાંઈ આશા નથી, અમારે તો અમારા રિટાયરમેન્ટની વ્યવસ્થા કરી લીધી છે, તું તારું કરી લે એટલે બસ, અમારે બીજું કાંઈ જોઈતું નથી. તો એ પણ વ્યવસ્થા છે એ માતા પિતા હવે કરી દે છે કે હવે તમે તમારું જીવન સંભાળો, અમે તો અમારું પ્લાનિંગ કરી રહ્યું છે. પણ બાળક છે, જે યુથ છે, એને ખબર જ નથી કે એમની ડ્યુટી શું છે, એમને શું કરવાનું છે. અને જો કોઈને ખબર છે કે મારે આ કરવું જોઈએ કે આ મારી ડ્યુટી છે, તો એ માણસ જાણતો હોવા છતાં પણ એ કરતો નથી. બરાબર, આપણે એવા કેટલાય માણસો જોયા હોય કે એને ખબર છે કે હવે મારા પિતાની એજ થઈ ગઈ, હવે એમનાથી નથી થતું, મારે કરવું જોઈએ, પણ નથી ગમતું, મારે નથી કરવું. બરાબર, હજી તો મારે આ ભણવું છે ને પેલું ભણવું છે. ભણવું જ એટલું હોય એમાંથી જ નો પૂરું થાય, 35 વર્ષ 40 વર્ષ સુધી ભણવાનું જ ચાલે, તો શું ઈ માતા પિતાને સપોર્ટ કરે? તો એ આપણે આસુરી અને દેવી, તો આવું કેમ થાય? એ આસુરી પ્રવૃત્તિના કારણે થાય. તો આપણે દેવી અને આસુરી બંને પ્રવૃત્તિની ચર્ચા કરીએ કે જેમ ભગવદ્ ગીતામાં કરી છે. તો એ કોઈ પર્ટિક્યુલર કેટેગરી નથી, આ એક માનસિકતા છે, એક વિચારધારા છે, એક સોચ છે. કે એવું ન હોય કે અસુર હોય તો એના માથે મોટા શિંગડા હોય, એમની આંખો એકદમ લાલ ને બહાર નીકળી ગયેલી હોય, એ દાંત કાઢે તો આમ હા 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 એવા દાંત કાઢે, એવી રીતે હસે, એવું ન હોય. પણ આ એક જે મેન્ટાલિટી અહીં સિરિયલોમાં અને મૂવીમાં એવું બતાવે, ઠીક છે કે આપણે એમાં ડિફરન્શિએટ કરી શકીએ કે આ અસુર છે અને આ સુર છે, આ દેવતા છે. પણ આ કેવું છે, એક મેન્ટાલિટી છે કે જેમ આપણે રામાયણમાં જોઈએ કે યુદ્ધ થતું હતું તો એક બાજુ મનુષ્ય, વાંદરા, રીંછ હતા અને બીજી બાજુ રાક્ષસો હતા. તો એક ફિઝિકલ લેવલ ઉપર જ આપણે બંને વચ્ચે ડિફરન્સ જોઈ શકતા હતા. આપણે જોઈને જ ઓળખી જતા હતા કે આ ધર્મના પક્ષે છે અને આ અધર્મના પક્ષે છે. પણ જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને ત્યારે કેવું હતું કે બંને પક્ષે લડનારા મનુષ્ય જ હતા. એક બાજુ કૌરવો હતા અને એક બાજુ પાંડવો હતા. તો આપણે જોઈએ તો આપણે એમાં ડિફરન્શિએટ ન કરી શકીએ કે કોણ ધર્મના પક્ષે લડે છે, કોણ અધર્મના પક્ષે લડે છે, કોણ સુર સ્વભાવના છે, કોણ અસુર સ્વભાવના છે. તો આસુરી સ્વભાવના લોકો છે એનું વર્ણન ભગવદ્ ગીતામાં ક્યાં આવેલું છે ખબર છે કોઈને? હરે કૃષ્ણ. એક પર્ટિક્યુલર શ્લોકમાં આવેલું છે. કોઈ કેસે મને? કોઈને યાદ છે અસુરી સ્વભાવના લોકો? 16મો અધ્યાય છે, શ્લોક તો કૃપાલી લાડવા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. શ્લોક નંબર યાદ નથી, પણ દંભો, દર્પ, અભિમાનસ્ય, ક્રોધ, પાયુષ્યમેવ ચ, પછી મને નથી આવડતું. ઓકે, સરસ. તો ત્યાં ભગવદ્ ગીતામાં કીધું છે. અને બીજું 7મા અધ્યાયમાં કીધું છે ને, નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યંતે નરાધમા માયાફત જ્ઞાન આસુરીમ ભાવમ આશ્રિતમ. આસુર ભાવમાં રહેલા લોકો છે, આસુરી. 4 પ્રકારના લોકો છે. ભગવાનના શરણે નથી આવતા ને તો એ પણ અસુર કેટેગરીમાં આવે, જે ભગવાનના શરણે નથી જતા. અને જે કૃપાલી માતાજીએ કીધું એ બધા એમના ગુણ છે કે આવા આવા ગુણવાળા લોકો હોય તો એ અસુર કહેવાય. તો એમને શું કહેવામાં આવે છે? તો એમને અસુર કહેવામાં આવે છે. તો અસુર મતલબ કોણ? તો અસુર મતલબ આત્મહન. શ્લોકમાં હતું ને આત્મહન, તો જે પોતાની આત્માની હત્યા કરી રહ્યા છે. બરાબર, તો આપણને તો આમ વિચિત્ર વાત લાગે ને કે આત્માને કઈ રીતના હણી શકાય. આપણે ભગવદ્ ગીતામાં જોયું હતું કે આપણને શીખવાડે છે કે ન જાયતે મ્રિયતે વા કદાચિન નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયો. ચલો ગાવ, પૂરું કરો.
અજો નિત્ય અજો શાશ્વતોયમ નિત્ય શાશ્વતોયમ પુરાણો પુરાણો નાહન્યતે હન્યમાને શરીરે. શરીરે. હરિ બોલ. તો શું છે? ન હન્યતે હન્ય માને શરીરે, કે આત્માને કોઈ હણી શકતું નથી, આત્માને કોઈ મારી શકતું નથી. અને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે ને કે અર્જુન, તારું એ વિચારવું ખોટું છે કે તું આ બધાને મારી રહ્યો છું, તું આ બધાનો વધ કરી રહ્યો છું. કોઈ આત્માને મારે છે કે કોઈ આત્માને મરાવે છે તો એ તો સાવ ખોટું છે. બરાબર? આત્મા ન તો મરે છે કે ન તો એને કોઈ મરાવી શકે છે. તો અહીંયા શબ્દ શું છે? આત્મહન. તો આત્મહન નો મતલબ શું થાય? આત્માને હણનાર. તો અહીં કેમ પ્રયોગ થયો છે આ શબ્દનો? તો આ શબ્દ છે એ ખૂબ સરસ રીતે સમજાવવામાં અહીંયા આવ્યો છે. પ્રભુપાદે ખૂબ જ સરસ રીતે સમજાવ્યો છે. તો આનો અર્થ ખૂબ જ અગત્યનો છે, આપણે જોઈશું છે. તો પેલા અહીંયા વાંચશે, સ્લાઇડમાં લખેલું કોણ વાંચશે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો વાંચું જેને માતાજી? વાંચો. હા વાંચો, ચલો. વાંચું? હા વાંચો. મિત્ર વૃંદાવન માતાજી વાંચો. હા, હરે કૃષ્ણ. જોવા છતાં પણ ભગવત પ્રાપ્તિ માટે કોઈ માણસ પોતાના મનુષ્ય જીવનનો ઉપયોગ ન કરે તો તેને આત્માનો હણનાર ગણાવવો જોઈએ. શ્રી ઈશોપનિષદ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપે છે કે આત્માનો હણનાર નિરંતર દુઃખ સહન કરવા માટે અજ્ઞાનના અતિ ગાઢ અંધકાર ભર્યા પ્રદેશમાં જવાને સર્જાયેલો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે બોલ. તો આત્મહન એટલે આત્માનું હરણ કરવા વાળા. તો આનો અર્થ છે, અહીંયા આપણે કેવું છે, લિટરલી અર્થ લઈને શાબ્દિક મતલબ તો કેવો છે? આત્માને મારી દેવો. પણ આપણે અહીંયા આ વિષય છે એને શ્રીપાદ મધ્વાચાર્ય સરસ રીતે સમજાવે છે કે આપણે સ્ક્રિપ્ચર કોઈ પણ વાંચીએ ને તો એને આપણે 3 રીતે ભણી શકીએ. એમાં કોઈ પણ હોય વર્ડ તો આપણે 3 રીતે સમજી શકીએ. એક તો શાબ્દિક, બીજું નૈતિક અને ત્રીજું મુહાવરા. આપણે કઈ ને રૂઢિપ્રયોગો. આપણે નાના હતા ભણતા હતા ને, રૂઢિપ્રયોગના અર્થ આપો. તો એવી રીતના રૂઢિપ્રયોગ, ઇંગ્લિશમાં એને કહેવાય મેટાફોલિકલ અર્થ. તો આપણે ફિલોસોફિકલ જ્યારે શિક્ષા લેવી હોય, આપણે સમજવું હોય, તો આત્મહન એનો અર્થ એ છે કે વ્યક્તિ આ રીતે જ્યારે ખોટું કાર્ય કરે છે તો એને એવો અનુભવ થાય છે કે આત્મા નથી, જો કે એ આત્મા છે. બરાબર? કોઈક માણસ એવું કઈક કાર્ય કરે કે જેનાથી એ આત્મા છે એનો અનુભવ એ વિસરી જાય, એ ભૂલી જાય, તો ત્યારે એને શું કહેવાય? આત્મહન. બેઝિકલી એને શું કર્યું કે આત્મા હું છું, મારો એ અનુભવ છે, બરાબર, એ અનુભવનો નાશ કરી દીધો. તો જે આત્મા હોવાને કારણે એને મળવો જોઈએ એ અનુભવ એને હવે નહીં મળે, એનો એને નાશ કરી દીધો. એટલા માટે આપણે એને આત્મહન કહેવાય છે. આત્મહન મતલબ કે આત્માને મારવા વાળો. તો આ વ્યક્તિ કોણ છે? તો એક વ્યક્તિ સમુદ્રમાં ડૂબી રહ્યો છે અને બાજુમાં એક નાવ જતી હોય અને એ નાવમાં બેઠેલો બીજો વ્યક્તિ એને કહે છે કે આવી જા આમાં, તું ડૂબીશ નહીં, હું તને બચાવી લઈશ. તો એ શું કે છે? ના ના, તમે જતા રહો, મને અહીંયા ડૂબી જવા દો. તો આ શું છે? આત્મહનનું એક્ઝામ્પલ. ખુદને મારવા વાળો, પોતાની જાતને મારવા વાળો આત્મહન. આપણે કહીએ ને આત્મહત્યા. હવે આત્માની તો હત્યા ક્યારેય નથી થતી, તો કઈ રીતે આત્મહત્યા શબ્દ આવ્યો? તો ખુદને મારવા વાળા, પોતાને મારવા વાળા. બરાબર? તો જે ધર્મના અનુસાર કાર્ય નથી કરતો અને જે ધર્મના કાર્ય અનાશક્તિથી નથી કરતો તો એ મૃત છે. ધર્મના કાર્યો અનાશક્તિથી નથી કરતો મતલબ કે ધર્મના કાર્ય કરવા પાછળ પણ એની કાંઈક આસક્તિ હોય છે. અત્યારે આપણે જોઈને કે મારું આ થઈ જશે તો હું નવચંડી યજ્ઞ કરીશ, હું પરીક્ષામાં પાસ થઈ જઈશ તો દ્વારકા યાત્રા કરીશ. બરાબર? એ રીતના તો એ ધર્મના કાર્યમાં પણ એને કાંઈક આસક્તિ હોય છે, એ અનાશક્તિથી કાર્ય કરતો નથી. તો શ્રીલ ભક્તિ વિનોદ ઠાકુર કહે છે કે એમનું જીવન એવું થઈ જાય છે કે એ બિલકુલ ભૂલી જાય છે કે હું આત્મા છું.
અને એ શરીરના સ્તર પર આવી જાય છે અને એનું આખું જીવન છે એ જ રીતે વીતે છે કે હું આ શરીર છું. આત્માના સ્તર પર કાંઈ પણ એને હોતું નથી. મતલબ આત્માનો ગુણ શું છે? તો આત્મા એટલી ઉર્જાથી ભરેલી છે કે એ વ્યક્તિને ભૂખ ન લાગે, તરસ ન લાગે, ઊંઘ ન આવે, હંમેશા આનંદ રહે. અને એ વ્યક્તિ છે એ આત્મા હનની અવસ્થાએ પહોંચી જાય છે તો એ બિલકુલ એવો અનુભવ કરતો નથી. આપણે કહીને એમ ખાઉધરા, સારા કપડાં પહેરવા, ટૂંકમાં ટોટલ ભૌતિકતામાં, ટોટલ મટીરિયલિસ્ટિક લાઈફ એની થઈ જાય. ક્યાંય પણ આધ્યાત્મને લગતું કાંઈ પણ વસ્તુ હોય નહીં. તો એ છે એ બિલકુલ એવો અનુભવ ન કરે. ટૂંકમાં એનામાં રહેલી જે પણ આધ્યાત્મિકતા છે એ બધાને પણ મારી દે, એ પણનું પણ મૃત્યુ થઈ જાય. તો આ 3 પ્રકારના અર્થ છે એ આપણે ડિટેલમાં સમજીએ તો વધારે ખબર પડે. તો સૌથી પહેલા આત્માહનનો શાબ્દિક અર્થ. તો શાબ્દિક અર્થ એટલે શું? કે આપણે રામાયણની છે આપણે સાંભળેલી છે તમે બધાએ, અને મેં પણ કેટલી બધી વખત. તો એમાં એક કથા આવે કે રાવણ આવ્યો અને માતા સીતાનું અપહરણ કરી અને લઈ ગયો. તો હવે આપણે વાંચીએ તો એનો શાબ્દિક અર્થ શું કરીએ કે હા, આ વસ્તુ થઈ હતી. કે આપણા ઇતિહાસના ગ્રંથો છે મહાભારત અને રામાયણ. કે એક રાવણ નામનો માણસ હતો અને એક સીતા મૈયા નામના ભગવાનના પત્ની હતા અને એમનું એને અપહરણ કર્યું હતું. તો આપણે એને એક ફેક્ટ ગણીએ કે નહીં, આવું રિયલમાં થયું હતું, આમાં કંઈ પણ ખોટું નથી. બરાબર. આપણને સમજાવવા માટે, જેમ કે પંચતત્વની વાર્તાઓ છે તો એ કેવું હોય કે આપણને શીખવાડવા, આપણને જીવનનું ધ્યેય શીખવાડવા માટે, આપણને મેનર્સ શીખવાડવા માટે એ લખેલા હોય છે. પણ આ એવું નથી, આ રિયલમાં આવું થયું હતું. આમાં એવું રૂપક કે એવું કશું નથી. આ સત્ય ઘટના ઉપર આધારિત છે, આ ઇતિહાસ છે. તો આ એનું થઈ ગયું શાબ્દિક અર્થ. બરાબર. હવે બીજો છે નૈતિક અર્થ. તો નૈતિક અર્થમાં આપણે કઈ રીતના જોઈએ કે આ ઘટનાથી આપણને નૈતિક શિક્ષા શું મળે? આપણે એમાંથી આપણી નૈતિકતામાં વિકાસ કરી શકીએ એવું આપણને શું શીખવા મળે? તો એમાં શું છે આપણે શિક્ષા લેવાની કે કોઈ પણ વ્યક્તિએ બીજાની પત્ની છે એનું અપહરણ કરવું જોઈએ નહીં. તો આમાંથી આપણે બોધપાઠ લેવાનો. આ પણ ખોટું નથી, આ પણ સાચું છે. ઓલો શાબ્દિક અર્થ હતો એ પણ સાચું હતું ને, તો આ પણ સાચું છે. આ નૈતિક શિક્ષા છે. આપણે રામાયણ, મહાભારત એવા બધા ગ્રંથો છે એમાંથી આપણે આ બધી નૈતિક શિક્ષા લઈએ. હવે ત્રીજો અર્થ શું છે? રૂપક. બરાબર. તો રૂપકમાં શું છે? બા મુહાવરા, કે દાર્શનિક શિક્ષા, જે મુહાવરા હોય ને એ. તો એમાં એક દાર્શનિક સિદ્ધાંત પ્રગટ થાય. બરાબર. તો ઐતિહાસિક ઘટના છે એમાંથી આપણે એક આધ્યાત્મિક ઘટના લેવાની અને એ ઘટનાને રિલેટેડ આપણે આધ્યાત્મિક પ્રગતિ કઈ રીતના કરી શકીએ એ આપણે એને કોરિલેટ કરવાનું, એમાં આપણે જાણવાનું. તો એક આચાર્ય છે રામાનુજ સંપ્રદાયના, એમને સરસ સમજાવ્યું છે કે સીતાજી છે તો એ શું છે? આત્મા. પછી રાવણ છે તો એ શું છે? મન. પછી જે રાવણના 10 શિર હોય ને તો એ શું છે? 10 ઇન્દ્રિયો છે. અને લંકા આખી છે તો એ શું છે? શરીર છે. તો મન છે એ આત્માને ભટકાવી દે, અપહરણ કરી લે છે. અને 10 ઇન્દ્રિયોને કારણે એ છે એમાં મોહ થાય છે. બરાબર. માયામાં પડે છે. અને ત્યારે જ આત્મારૂપી શરીર છે એ લંકા છે એમાં કેદી થઈ જાય છે. તો આપણે આ એક એક્ઝામ્પલ, એક રૂપક તરીકે સમજીએ. બરાબર. તો આ શું છે? મુહાવરા. તો આ જ ઘટનામાંથી એક આપણે લેસન લઈ શકાય. શું મધ્વાચાર્ય આપણને સમજાવે છે કે આપણે શાસ્ત્ર છે એમાંથી કોઈ પણ ભાગ ભણીએ તો એના 3 પ્રકારના અર્થ લઈ શકાય. પણ રિયલમાં જે વિદ્વાન છે ને એ જ વ્યક્તિ સમજશે કે જે આમાંથી કયો અર્થ ક્યારે લેવો ને એ સમજી શકે, અને એ જ વ્યક્તિ છે એને વિદ્વાન કહેવાય. ગમે તે આપણે સાહિત્ય વાંચીને તો એના આ 3 પ્રકારના અર્થ નીકળે. પણ કઈ પરિસ્થિતિમાં, કઈ જગ્યાએ કયો અર્થ આપણે એનો લેવાનો છે અને કયા 2 અર્થ છે એ આપણે નથી લેવાના, એ જે સમજી શકે ને એને વિદ્વાન કહેવાય. એટલા માટે જ બધાય વિદ્વાન ન હોય.
એ બધા એમ કન્ફ્યુઝન થઈ જાય. આપણે કેટલાય માણસો છે ને એ ભગવદ્ ગીતાના પણ આવા બા મુહાવરા, જે મુહાવરા અર્થ હોય ને એવા અર્થ કરતા હોય કે 5 પાંડવો તો 5 ઇન્દ્રિય છે ને, કુરુક્ષેત્ર તો જે યુદ્ધ થતું હતું એ તો આપણો આ સંસાર છે, બરાબર, એવી રીતના સમજતા હોય છે. પણ એ વિદ્વાન નથી, કેમ કે ત્યાં રિયાલિટી છે. ત્યાં આપણે શબ્દશઃ જે પેલું હતું ને શાબ્દિક અને નૈતિક, એ બંને અર્થ ત્યાં લેવાના છે. એમાંથી નૈતિકતાની શિક્ષા પણ લેવાની છે અને એ રિયલમાં પણ એવું થયું હતું. એમ અહીંયા આપણે શાબ્દિક અર્થ નથી લેવાનો અને નૈતિક શિક્ષા છે એ તો ઓફકોર્સ લેવાની જ છે, પણ એને આપણે સમજવા માટે અહીંયા જે મુહાવરા છે એ અર્થ આપણે લઈએ તો આપણે એને સમજી શકીએ કે જ્યારે આપણે આત્મા હન શબ્દ સાંભળ્યો તો આપણે એનો શાબ્દિક અર્થ લઈએ તો આપણે કન્ફ્યુઝ થઈએ કે આત્માનું તો હત્યા થઈ જ નથી શકતી ને અહીંયા કેમ આમ કીધું છે. પણ અહીંયા આપણે મેટાફોલિકલ જે અર્થ છે, જે મેટાફોલિકલ શિક્ષા છે એ આપણે લેવાની છે. તો હવે આપણે અહીંથી આગળ વાંચીએ પેજ નંબર 30 થી. કોને વાંચવું છે? હરે કૃષ્ણ. માનસી માતાજી વાંચો. હરે કૃષ્ણ. હરે તમારે કૃષ્ણ વાંચવું હોય માતાજી. ને તો હેન્ડ રેઝ કરજો, કેમ કે આમાં હેન્ડ રેઝ કરેલો હોય ને હું એમને જ ચાન્સ આપું છું, બરાબર. પછી તમને એમ થાય કે મેં તો બોલ્યું તું પણ માતાજીએ મને નહીં કીધું, પણ તમે હેન્ડ રેઝ કરો તો તમને ચોક્કસ મોકો આપીશ. વાંચો માનસી માતાજી. હરે કૃષ્ણ. આપણે આ માનવદેવ ગધેડા, શુઅર અને કૂતરાની જેમ સખત મહેનત કરવા માટે આપવામાં આવેલો નથી, પરંતુ જીવનની સર્વોચ્ચ પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે આપવામાં આવેલો છે. જો આપણે આત્મકલ્યાણની પરવા ન કરીએ તો કુદરતના નિયમો આપણને સખત પરિશ્રમ કરવાની ફરજ પાડે છે. ભલે આપણે તેમ કરવું ન હોય. આ યુગમાં માણસને ગાડાને હાંકનાર બળદ અને ગધેડાની માફક સખત કામ કરવાની ફરજ પડે છે. જ્યાં અસુરોને સખત પરિશ્રમ કરવા માટે મોકલવામાં આવે છે તેવા અમુક પ્રદેશોને શ્રી ઉપનિષદના આ શ્લોકમાં દર્શાવવામાં આવ્યા છે. જે વ્યક્તિ મનુષ્ય તરીકે પોતાની ફરજ બજાવવામાં ચૂકે છે તેને અધોગત જીવનની યોનિઓના અજ્ઞાન અને અંધકારમાં સખત પરિશ્રમ કરવા માટે અસૂર્ય નામના ગ્રહોમાં શરીર ધારણ કરવાની ફરજ પાડવામાં આવે છે. ભગવદ્ ગીતા 6.41 અને 41 to 43 કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય આત્મકલ્યાણના માર્ગે શુભારંભ કરે છે, પરંતુ પરમેશ્વર સાથેના પોતાના સંબંધને પુનર્જીવિત કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરવા છતાં તે પ્રક્રિયાને પૂર્ણ કરી શકતો નથી, તેને સૂચિ અથવા શ્રીમંત પરિવારમાં જન્મ લેવાની તક આપવામાં આવે છે. સૂચિ એટલે આધ્યાત્મિક જીવનમાં આગળ વધેલો બ્રાહ્મણ અને શ્રીમંત એટલે વૈશ્ય વેપારી કુળનો સભ્ય. આનો અર્થ એ થાય છે કે આવો પૂર્ણ આત્મા સાક્ષાત્કાર ન પામી શકેલા ઉમેદવારોને અગાઉના જીવનમાં નિષ્ઠાપૂર્વક કરેલા પ્રયત્નોને આત્મકલ્યાણની પ્રવૃત્તિ કરવા માટે સારી તક આપવામાં આવે છે. જો આ અર્ધસફળ ઉમેદવારોને ઉમદા કુટુંબમાં જન્મ લેવાની તક આપવામાં આવતી હોય તો તેમને આત્મકલ્યાણ માટેના પ્રયત્નમાં સફળ મળી હોય તેવા માણસોની સ્થિતિ જ કલ્પના કરવી રહી. ઈશ્વર પ્રાપ્તિ માટે ફક્ત પ્રયત્ન કરવાથી બીજા જીવનમાં ઉમદા કુટુંબમાં જન્મ લેવાની ખાતરી મળે છે, પરંતુ એવો કોઈ પ્રયત્ન કરતા જ નથી અને મોંથી આચ્છાદિત રહેવાનું પસંદ કરે છે. તેઓ સદંતર ભૌતિકવાદી છે અને ભૌતિક સુખમાં જ સંપૂર્ણ આસક્તિ ધરાવે છે. તેઓ વૈદિક સાહિત્યમાં સમર્થન કર્યા વગર નર્કના અતિ અંધકારમાં એવા પ્રદેશમાં જવું પડે છે. આવા ભૌતિકવાદી અસુરો કેટલાક ધાર્મિકતાવાદનો દેખાવ કરે છે, પરંતુ તેમનું અંતિમ ધ્યેય હોય છે કે ભૌતિક સમૃદ્ધિ પ્રાપ્ત કરે. ભગવદ્ ગીતા 16.17 અને 18 આવા માણસોને આત્મા સંભાવિત કહી તેમની નિંદા કરવામાં આવી છે, જેનો અર્થ છે તેઓ માત્ર છળકપટના બળે મહાન ગણાય છે અને અજ્ઞાની માણસોના મત તથા પોતાની ભૌતિક સંપત્તિના બળે સત્તા મેળવે છે. આવા અસુરો કે જેઓ આત્મા સાક્ષાત્કારથી રહિત છે અને જેઓને ઈશાવાસ્ય અર્થાત સમગ્ર બ્રહ્માંડની ભગવાનની માલિકીના સિદ્ધાંતનો ખ્યાલ નથી, તેઓ અતિ અંધકારભર્યા પ્રદેશમાં જાય છે. આનો સાર એ છે કે આ અસ્થિર સાંસારિક જીવનમાં આપણને આ મનુષ્ય દેહ ફક્ત આર્થિક સમસ્યાનું નિરાકરણ કરવા માટે જ નહીં મળ્યો, પરંતુ આ ભૌતિક જગતના તમામ પ્રશ્નો કે જેમાં પ્રકૃતિના નિયમો દ્વારા આપણે મુકાયા છીએ તેનું નિરાકરણ કરવા માટે મળ્યો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ધન્યવાદ. તો અહીં પ્રભુપાદજી શું કહે છે કે બહુ ફોર્સ સાથે લખે છે કે એકચ્યુઅલી આપણે પહેલા જ્યારે વાંચતા ને પ્રભુપાદના ગ્રંથો તો આપણને એવું લાગતું
કે પ્રભુપાદજી કંઈક વધારે જ આપણને સમસ્યાની ચર્ચા કરે છે કે આપણને સમસ્યા એ લાગતી જ નથી, બરાબર. આ કઈ પ્રોબ્લેમ નથી, આપણને એમ થાય હવે આ થોડો પ્રોબ્લેમ હોય, આ પ્રભુપાદજી કંઈક વધારે ડિટેલમાં આપે છે, આની કઈ જરૂર નથી, આપણે એવું વિચારતા. તો આપણે આ ચર્ચા કરવાની કે આ કઈ શીખવાની આટલી બધી ડિટેલમાં જરૂર નથી. આ પ્રકારે આપણે ઇમ્પ્રેક્ટિકલી કેવું છે, આપણે એવું વિચારતા ને તો એ આપણું ઇમ્પ્રેક્ટિકલી કે આપણને મનુષ્ય જીવન મળ્યું છે તો આપણે વધારેમાં વધારે પ્રોબ્લેમ છે. તો મનુષ્ય આપણે બુદ્ધિમાન હોય ને તો આપણે એવું વિચારીએ કે પ્રભુપાદ કે છે ને એ પેલા જયારે આપણે ભક્ત નહોતા કે જપ નહોતા કરતા, આટલા જોડાયેલા નહોતા, આટલા કૃષ્ણ કોન્શિયસનેસમાં નહોતા, ત્યારે આપણને એવું લાગતું હતું. પણ હવે આપણે એમ વિચારીએ કે ના, પ્રભુપાદજી કે છે એ બિલકુલ સાચું કે છે, મતલબ કે ખોટું બિલકુલ નથી કહેતા. અહીંયા ખૂબ સ્ટ્રગલ છે, ખૂબ સંઘર્ષ છે, બહુ મોટો સંઘર્ષ છે. આપણને ન ઈચ્છવા છતાં પણ સંઘર્ષ આપણે કરવો જ પડે છે, મજબૂર થઈને પણ આપણે એ સંઘર્ષ કરવો જ પડે છે. તો સૌથી પહેલા એ સંઘર્ષને ઓળખવો અને પ્રોબ્લેમને જાણવું પડે. આપણે એ નહીં જાણીએ તો સમાધાન કેમ કરશું, બરાબર. આપણે પહેલાના સમયમાં લોકો છે ને એ ગ્રંથ પર ટીકા લખવાની હોય ને તો એમનું કામ આસાન હતું કે એમને ખબર હતી કે કસ્ટમર એમના તૈયાર જ છે. મતલબ લોકો જે ગ્રંથ વાંચતા ને એમને ખબર જ હતી કે મેં પ્રોબ્લેમમાં છીએ અને આ ગ્રંથ છે એમાં એનું સોલ્યુશન આપેલું છે. પણ પ્રભુપાદજીને તાત્પર્ય લખે ને તો હવે કેવું છે, આપણને એ જ નથી ખબર કે આપણે પ્રોબ્લેમમાં છીએ, આપણે બીમાર છીએ. તો એવું વિચારે કે આપણે બીમાર નથી, આપણે એવું વિચારીએ ને કે આપણે બીમાર નથી, આપણે અત્યારે આ ભવસાગરમાં છીએ એ સૌથી મોટું દુઃખ છે. પણ મેજોરિટી લોકોને આપણે પૂછીએ ને, અમુક લોકો, મને પણ એવા અનુભવ થાય, કોલેજમાં જાઉં ને, અરે મેडम आप क्या हर बार ऐसे ये नहीं खाऊंगी, वो नहीं खाऊंगी, ये करोगे, वो करोगे, एक ही तो लाइफ मिली है, ऐसे रिस्ट्रिक्शन करके क्यों वेस्ट कर रहे हो. મને મારા કલીગ હોય ને બધા એમ જ કે, તો હું કહું ના ના, તમે તારે કેરી ઓન કરો, પણ આઈ કેન મેનેજ. હું જે પણ હોય, ક્યારેક એવું હોય કે જમવું પડે તો દાળ રોટલી કે એવું ખાઈ લઈએ. તો એ બધા વારંવાર એવું કહેતા હોય. તો એ લોકોને ખબર જ નથી, એ એમ વિચારે છે કે હું એટલા પ્રોબ્લેમમાં છું કે મને આટલું, એ બધા જે ફીસ્ટ બધું ખાય છે એ મને નથી મળતું, મારી આવી દાળ રોટલી કે ભાત ને છાશ ખાવી પડે છે. તો પ્રભુપાદનો અડધાથી વધારે તાત્પર્ય છે એ જ સમજાવવામાં જતો રહેતો કે તમે અહીંયા છો, મતલબ કે તમે પ્રોબ્લેમમાં છો. એ કન્વિન્સ કરવામાં જ એમનું અડધું તાત્પર્ય જતું રહે કે તમે અહીંયા પ્રોબ્લેમમાં છો. અને પછી આપણે જ્યાં સુધી આપણે પ્રોબ્લેમને સમજશું નહીં ત્યાં સુધી આપણે સોલ્યુશન કેમ શોધી શકશું. અને પ્રોબ્લેમ શું છે એ આપણને નહીં ખબર હોય તો એનું સમાધાન શું છે એ આપણે કઈ રીતના ખબર પડી શકશે, નહીં શોધી શકીએ. તો પહેલા જે પ્રોબ્લેમ છે એને જાણો, બરાબર. અને એ પ્રોબ્લેમ જાણી લીધા પછી આપણે એનું સમાધાન શું છે અને એ કઈ રીતે આપણે એ સમાધાન સુધી પહોંચશું એ આપણે જાણવું જોઈએ. તો આપણી હાલત કેટલી ખરાબ છે કે આપણને એ જ નથી ખબર કે પ્રોબ્લેમ શું છે. હવે પ્રોબ્લેમ શું છે એ જ નહીં ખબર હોય તો આપણે સોલ્યુશન કઈ રીતના શોધશું, બરાબર. આપણે ઓલું મેથ્સ નું પેપર હોય ને, સોલ્વ ધ ફોલોવિંગ, પણ સોલ્વ ધ ફોલોવિંગ લખેલું હોય, નીચે બ્લેન્ક હોય તો આપણે શું કરીએ, કાંઈક એમાં આપેલું તો હોવું જોઈએ ને ઇક્વેશન, તો આપણે એને સોલ્વ કરીએ ને. કંઈક મલ્ટિપ્લિકેશન, સબસ્ટ્રેક્શન, એડિશન કંઈક તો આપેલું હોય તો કરીએ ને, કાંઈ આપેલું જ નથી, કાંઈ ખબર જ નથી, આપણી તો બ્લેન્ક છે કે હું તો મજા. આપણને કોઈ પૂછે કે કેમ છો, ખૂબ મજામાં. શું મજામાં? જેને બનાવી છે જગત એને જ કીધું દુખાલય, એમ દુઃખ છે અહીંયા, તોય તમે મજામાં. તો આપણને એ જ નથી ખબર કે પ્રોબ્લેમ શું છે. તો ભગવદ્ ગીતામાં આપણે 3 પ્રકારના ગુણો વિશે ભણ્યા હતા, સાત્વિક, રાજસિક અને તામસિક. તો તામસિક લોકો હોય ને તો એને પ્રોબ્લેમ શું હોય, એને ખબર જ ન પડે કે એના શરીરમાં કોઈક રોગ થઈ જાય ને તો એ એમ વિચારે જ નહીં કે હું બીમાર છું.
પછી જ્યારે એની હાલત એટલી બધી ખરાબ થઈ જાય કે મરણાસન્ન થઈ જાય, ત્યારે ડોક્ટર પાસે જાય અને કે કાંઈક શરીરમાં પ્રોબ્લેમ છે, હવે શું છે એ ખબર પડતી નથી. તો ત્યારે ડોક્ટર શું કે કાંઈક નહીં, હવે તો બહુ બધો મેજર પ્રોબ્લેમ થઈ ગયો છે, હવે તો સિરિયસ થઈ ગયા છો. આટલા બધા દિવસ શું કરતા હતા, કેમ આટલા બધા દિવસ ઘરે રહ્યા? તો એ શું કે બધું બરાબર હતું, ઠીક ઠીક ચાલતું હતું, થોડો ઘણો મને પ્રોબ્લેમ હતો, પણ હું તો એ ઇગ્નોર કરતા હતા કે ખાવ પીવો ને મોજ કરો. તો બરાબર એ જ રીતના પછી ડોક્ટર એમ કે ઠીક નહોતું એ બધું, પણ હવે તો તમને ICU માં ભરતી કરવા પડશે, કે વેન્ટિલેટર લગાડવું પડશે, કે ગમે સર્જરી કરવી પડશે, કે વોટેવર. તો એવી રીતના એ કે તો તમોગુણમાં હોવાના કારણે એને ખબર જ નથી પડતી કે એ ઠીક છે કે ઠીક નથી. બરાબર. સેમ એવી રીતના કોઈક માણસ સત્વગુણમાં છે, તો એના શરીરમાં થોડીક પણ ગડબડ થઈ જાય તો એને તરત ખબર પડી જાય, અને તરત એ છે એની જે એકોર્ડિંગ જે બીમારી થઈ છે એના પ્રમાણે ડાયટ લેવા માંડે, તરત ડોક્ટરને કન્સલ્ટ કરાવી દે, તો માઇનોર મેડિસિન થી એ રેડી થઈ જાય. બરાબર. તો એની સોલ્યુશન તરત જ ખબર પડી જાય. તો જે માણસ તમોગુણમાં છે તે મરણાસન્ન થયો ત્યારે ડોક્ટર પાસે ગયો, અને એને રિકવરીમાં ઘણો બધો સમય લાગે. અને એમ જ સત્વગુણી માણસ છે, થોડુંક થયું ડોક્ટર પાસે ગયો તો એ જલ્દી રિકવર થઈ અને સાજો થઈ જશે. તો એ જ રીતના આપણને ખબર જ નથી, જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ બધા વિશે આપણે વિચાર્યું જ નથી. તો પ્રભુપાદજી આપણને કહે છે કે આ સમસ્યા છે તમારી, અને આ સમસ્યાનું સમાધાન આપણે કેવી રીતે લાવવું જોઈએ એ આપણને કહે છે. તો અસુર જે આત્મહન છે એના મધ્વાચાર્ય આપણને પ્રકાર કહે છે. 4 પ્રકાર આત્મહન લોકોના છે. તો શું છે પહેલો પ્રકાર? કે જે લોકો ભગવાન વિષ્ણુની વાસ્તવિક પ્રકૃતિને ખંડિત કરે છે તે. તો એ કેવા લોકો હોય? કે એ લોકો એમ કહે કે ભગવાન વિષ્ણુને રૂપ નથી, ગુણ નથી. બરાબર. મતલબ ભગવાન વિષ્ણુની પ્રકૃતિ સાથે ચેડા કરે છે, કે ભગવાન વિષ્ણુની પ્રકૃતિ જ નથી, ટૂંકમાં એ એમ વિચારે છે. તો એના વિચારધારા દ્વારા ભગવાન વિષ્ણુની હત્યા કરે છે. ભગવાન વિષ્ણુને રૂપ નથી, ગુણ નથી, ટૂંકમાં ભગવાન વિષ્ણુનું અસ્તિત્વ જ નથી, એ એવું સાબિત કરવા માંગે છે. એ સેન્સમાં એ ભગવાન વિષ્ણુની હત્યા કરે છે. એટલે આ એક પ્રકારના આત્મહન લોકો. પછી બીજા પ્રકારના આત્મહન લોકો કેવા છે? કે જે આત્માના જ્ઞાનને વિકસિત નથી કરતા, પણ સ્પિરિચ્યુઅલ લાઈફમાં કાંઈ ઇન્ટરેસ્ટ નથી લેતા. બરાબર. કાંઈ પણ નહીં. આત્માનું જ્ઞાન, આપણે શું કહેવાય, જીવની પ્રકૃતિ શું છે, ભગવાનના મંદિરે જવું જોઈએ, ભગવાનને દર્શન કરવા જોઈએ, ભગવાનને પ્રણામ કરવા જોઈએ, તો એવું કાંઈ કરતા નથી. તો એ કઈ રીતના આત્મહન છે? તો એ એક રીતે સ્વયંની હત્યા કરે છે, પોતાની જે સ્પિરિચ્યુઆલિટી છે એની હત્યા કરે છે. એ સેન્સમાં એ માણસો પણ આત્મહન છે. હવે ત્રીજા લોકો કેવા હોય? તો જે આત્માને સંસારિક કાર્ય અને સંસારની ઈચ્છાની પૂર્તિ માટે મારી નાખે. પ્રાયોરિટી શું હોય એના માટે? તો પહેલા એનું મેરિટલ સ્ટેટસ છે, ઇકોનોમિક સ્ટેટસ છે, એ બધું એ સેટ કરશે. પછી સમય મળે તો થોડુંક થોડુંક કઈક કરી લે. અમુક નથી હોતા, હું તો બહુ બિઝી છું, પણ ક્યારેક ક્યારેક ટાઈમ મળે ને તો ભક્તિ વૃક્ષામાં આવીને આમ શું કહેવાય, હાવકલી કરીને જતા રહું છું. તો એ બધા માણસો પણ આ કેટેગરીમાં આવશે, આત્મહન. કે એ છે એ પેલા પોતાના માટે સમય, અને પછી જો કઈક વધે તો આ કઈક નાનું નાનું આધ્યાત્મિક કરે. ઓલા અમુક લોકો મંગળા આરતીમાંથી આવું ને એટલે ત્યાં રસ્તામાં જ એક બીજું ટેમ્પલ છે, અને રોડની નજીક જ દેખાય, રોડ ઉપરથી ત્યાં વિગ્રહ છે, એટલે એ બહારથી હોર્ન વગાડે, ટી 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 ટી, અને પછી ત્યાંથી જતા રહે. એટલે ખબર નહીં હવે ભગવાનને જગાડતા હશે કે પોતે જાગતા હશે, પણ એ રીતના. તો એમ કે હું તો બહુ બિઝી છું, મારે એટલો સમય નથી. હું કેટલી વાર મનમાં એમ થાય, આટલા વખત હોર્ન વગાડો છો, એટલી વારમાં ચપ્પલ કાઢીને ત્યાં જઈને દર્શન કરી આવો ને, 2 મિનિટ થશે. પણ એટલો પણ એમને સમય નથી. નહીં, પેલા તો હું મારું જીમ કરીશ, હું મારી વાડીએ જઈશ, હું મારા બાળકોને સ્કૂલ છોડવા જઈશ. પણ વચ્ચે આવે છે તો 2-3 વાર ટી ટી કરી લો એટલે આપણી આધ્યાત્મિકતા
પુરવાર થઈ ગઈ. આપણે સ્પિરિચ્યુઅલ, હા હું તો બહુ સ્પિરિચ્યુઅલ હું, રોજ એ મંદિરે જાઉં ને એટલે મારું હોન તો વાગે જ. એવું કોઈ દિવસ ન હોય કે ત્યાંથી હું નીકળું ને હોન વગાડ્યા વગર જાઉં. બરાબર, તો આ માણસો પણ આત્મહન છે. હવે ચોથા કયા છે કે જે પોતાને પરમાત્મા સાથે નથી જોડતા. બરાબર, એનો કે છે પરમાત્મા સાથે સંબંધ નથી, તો એ લોકો પણ આત્મહન છે. બરાબર, તો આ 4 પ્રકારના આત્મહન જે મધ્વાચાર્ય આપણને શીખવાડે છે, સમજાવે છે, એમની ટીચિંગ્સમાં છે. તો બેઝિકલી એ વ્યક્તિ પોતાની સ્પિરિચ્યુઅલ લાઈફ છે એને ખતમ કરી દે છે. તો આવું કોઈ કેમ કરે? જે આપણને એમ પ્રશ્ન થાય ને કે આવું કેમ કરે? કોઈ માણસ એવા થોડા હોય કે પોતાને સેલ્ફ ડિસ્ટ્રોય કરી નાખે. તો હા, આપણે સંસારમાં જોઈએ છીએ ને એ લોકો કેટલા મૂર્ખ હોય કે એ પોતાને જ ડિસ્ટ્રોય કરે. પેલું તમાકુનું આવે ને પેકેટ, સચેટ ટાઈપનું આવે ને તમાકુનું, તો એના ઉપર લખેલું જ હોય કે આના કારણે કેન્સર થઈ શકે છે. બરાબર, એમાં કેન્સરનો એવો ડેન્જર ફોટો પણ દોરેલો હોય, છતાં પણ એ માણસો છે એ પ્રેમથી એ લે તમાકુ અને હાથમાં આમ કરી અને ખાય. બરાબર, સેમ એવું સિગરેટના બોક્સ ઉપર પણ લખેલું હોય છે કે આ કેન્સરકારક છે, એનો ઉપયોગ કરવો નહીં, આના ઉપયોગ કરવાથી કેન્સર થઈ શકે છે. એમાં પણ કેન્સરનો ફોટો હોય, છતાં પણ માણસો લે છે. દારૂ હોય તો દારૂમાં પણ એવું હોય છે, છતાં પણ માણસો લે છે, ડ્રગ્સ લે છે. તો આ બધું કેવું છે? સેલ્ફ ડિસ્ટ્રક્ટિવ છે. તો છતાં પણ માણસને ખબર છે તો પણ તો એ આત્મહન જ કહેવાય ને, પોતાની જાતને પોતાનો હત્યા કરી દેવી. તો આ તમો ગુણનું લક્ષણ છે કે વ્યક્તિ પોતાને જ ડિસ્ટ્રોય કરવામાં આનંદનો અનુભવ કરે છે. અજ્ઞાનતાના કારણે આપણે આત્મહન કરી બેસીએ છીએ, આપણી આધ્યાત્મિકતાની આપણે હત્યા કરી દઈએ છીએ, એમાં કોઈ આપણે રુચિ રાખતા નથી. તો જ્યારે પણ આપણને મોકો મળ્યો છે, આપણને સરસ મજાનું આ માણસ શરીર મળ્યું છે, આપણને ભક્તિ કરવાનો, આપણને સારા દેવી ગુણો ડેવલપ કરવાનો મોકો મળ્યો છે, તો આપણે આ હાથમાંથી જતો કરવો જોઈએ નહીં. હવે આસુરી લોકોનું લક્ષણ શું હોય? બરાબર, આસુરી લોકોની આપણે વાત કરીએ તો આસુરી લોકો આપણને ખબર કેમ પડે? તો આત્મા સાક્ષાત્કારમાં કોઈ પણ પ્રકારનો પ્રયાસ કરતા નથી. એ લોકો છે એ આત્મ સાક્ષાત્કારમાં કોઈ પણ પ્રકારનો પ્રયાસ નથી કરતા. આત્માની ઉન્નતિ માટે, આધ્યાત્મિક ઉન્નતિ માટે કોઈ પણ પ્રકારનો પ્રયાસ નથી કરતા. પછી બીજી કઈ રીતના ખબર પડે? તો એ મોહથી ઢંકાયેલા રહેવાની ઈચ્છા એને હંમેશા હોય છે. મતલબ કે કોઈ વ્યક્તિ જો તેની સહાયતા પણ કરે, એક ડૂબતો હતો ને પેલું નાવ આવીને કીધું ને કે ચલો આવી જાવ, તો કે નહીં, મારે તો ડૂબવું છે, તમે જતા રહો. તો કોઈક વ્યક્તિ એની હેલ્પ કરવા પણ આવે અને કહે કે હું તમને સપોર્ટ કરું છું, ચલો તમે આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ કરો, તમે આધ્યાત્મિક જીવનમાં થોડીક રુચિ બતાવો, તો પણ એ કહેશે કે ના ના, અમે જેવા છે ને એવા જ છોડી દો, હમ નહીં સુધરેંગે, અમે તો આવા જ રહેશો, મને શીખવશો નહીં, ડોન્ટ ટીચ મી. બરાબર, તો એ કેવા લોકો છે? ધૃતરાષ્ટ્ર જેવા લોકો છે. જો ધૃતરાષ્ટ્રને શીખવવા વાળાની કમી નહોતી. આપણને એમ થાય કે ધૃતરાષ્ટ્રને કોઈકે સલાહ દીધી હોય તો એની આંખથી જોયું ને કે સંજય જે કીધું કે બધા હણાઈ ભગવાને કીધું છે, આટલું વિશ્વરૂપ દેખાયેલું છે, હજી તમે સુધરી જાઓ. હજી જો એ શું કહેવાય સુર હોત, એનામાં સારી ક્વોલિટી હોત, સારા ગુણો ડેવલપ થયા હોત, તો એ તરત કહે કે નહીં, આ યુદ્ધ રોકાઈ દો, આ તો ભગવાન છે, પરમેશ્વર છે, આમની સાથે યુદ્ધ થોડું કરાય. પણ નહીં, એ માણસ કેવો હતો? આત્મહન. એને કેટલા ગુરુ હતા? 68 ગુરુ હતા ધૃતરાષ્ટ્રને. એક નહીં, બે નહીં, 68 સેજીસ. જે સંતો હોય ને, પુરુષો હોય, ઋષિ મુનિઓ હોય, એ બધા એને કાઉન્સેલિંગ કરવા માટે, એ બધા એની સલાહકાર સમિતિ હોય ને, સલાહ દેવા વાળા માણસો, એમાં એટલા બધા હતા. છતાં પણ એટલા બધા એમને મનાવ્યા હતા, એનું કાઉન્સેલિંગ કર્યું હતું, પણ ધૃતરાષ્ટ્રે કોઈની વાત માની નહીં. એક ગુરુ મળ્યા ને એવું નહીં, પણ એમને 68 ગુરુ મળ્યા હતા, છતાં પણ એ છે એ માયાથી ઢંકાયેલા રહ્યા. અને અંતે શું થયું? તો કે અંધકાર છે, અસૂય ગ્રહ છે, એ બધા ગ્રહમાં ગયા. હવે ત્રીજા કેવા લોકો છે? ભૌતિકવાદી અને સુખથી આસક્ત.
ભૌતિકવાદી છે, ભૌતિકતામાં ડૂબેલા અને સુખની આસક્તિ છે હંમેશા. બધા જ કાર્યો એના સુખ માટે, આમ કરીશ તો આમ સુખ મળશે ને આ કરીશ તો આ સુખ મળશે, બરાબર. પછી ચોથા, ધર્મનો દેખાડો કરવો. ધર્મ કરે પણ એનો શો ઓફ, દેખાડો કરે. કેમ દેખાડો કરે? ધનનો, શક્તિનો, પ્રભાવ શક્તિનો. આપણે એના એક્ઝામ્પલમાં જોઈએ તો પોલિટિશિયન, બરાબર. તો પોલિટિશિયન હોય ને એ બહુ આમ દેખાડો કરતા હોય, મોટા મોટા બેનર એમના મારેલા હોય. કોઈ ફેસ્ટિવલ આવે ને ત્યારે તો ખૂબ જ, આમ દિવાળી હોય તો શુભ દીપાવલી, શુભ દીપાવલી, શુભ દીપાવલી, બધાને એના મેસેજ ફરતા થઈ જાય સોશિયલ મીડિયા ઉપર, વોટ્સએપમાં, ઇન્સ્ટામાં, ફેસબુકમાં બધે. અને મોટા મોટા આખા રોડ ઉપર બેનર લાગેલા હોય, શુભ દીપાવલી, શુભ દીપાવલી. અને જ્યારે ઈદ આવે તો વળી ઈદ મુબારક, ઈદની શુભેચ્છા, એવા બધા. તો એ લોકો છે એ ધર્મનો દેખાડો કરે. કેમ કરે? તો એને કાંઈક ને કાંઈક એના ધર્મના આડમાં સ્વાર્થ રહેલો હોય કે હું આવી રીતના પબ્લિસિટી કરી લઉં, એ રાહ જોતા હોય. પછી ક્રિસમસ આવે તોય મેરી ક્રિસમસ, મેરી ક્રિસમસ. એને કાંઈ સ્પિરિચ્યુઆલિટી હારે, આધ્યાત્મિકતા સાથે કાંઈ લેવા દેવાનું હોય. માત્ર ને માત્ર એને એનું સ્વાર્થ, એને કઈ રીતે મારું એમાં સારું થાય એમાં જ એને રસ હોય. તો હવે આ બંનેનું ગંતવ્ય શું છે? બરાબર. દેવી સ્વભાવ વાળા લોકો અને આસુરી સ્વભાવ વાળા લોકો, એ બંને વિશે આપણે જોયું. તો હવે એ બંનેનું ગંતવ્ય શું છે? તો ભગવાનના ધામ જે એમાં દેવી સ્વભાવના લોકો છે એ ત્યાં જવા માટે સફળ થાય છે. તો એ લોકો છે એ આધ્યાત્મિક જગતમાં જાય છે. તો હવે અસફળ થઈ ગયા એ લોકો, બરાબર. દેવી સ્વભાવ વાળા છે પણ એ ભગવાનના ધામમાં ન ગયા, તો એ છે એ આધ્યાત્મિક રીતે ઉન્નત પરિવાર, બ્રાહ્મણ પરિવાર છે, ધની પરિવાર છે, એમાં જન્મ લેશે. સૂચિનામ શ્રીમતામ ગેહે, 6ઠ્ઠા અધ્યાયમાં ભગવાને કીધું ને કે જો તમારી ભક્તિ અધૂરી પણ રહી ગઈ તો તમને હું આવા બ્રાહ્મણ પરિવારમાં, ભક્ત પરિવારમાં, ધની પરિવારમાં જન્મ આપીશ, બરાબર. અધરવાઇઝ એ લોકોને ભગવાનનું ધામ વળશે, ઓર એ લોકો સારા એવા પરિવારમાં એમનો જન્મ થશે. પછી આસુરી લોકો છે તો એ લોકોનું શું થશે? તો એક તો એ લોકો નર્ક લોકમાં જાય છે, જેને અસુર્યા કહેવાય. આપણે જોયું ને, અસુર્યા, અસુર ક્યાં રહે છે? અસુર્યા લોકમાં. તો ત્યાં બહુ જ કષ્ટ હોય છે, ત્યાં જીવન છે હાડમારી ભરેલું એવું હોય છે. અને બીજું, અધરવાઇઝ એ લોકો અધમ યોનિને પ્રાપ્ત કરે છે, કીડી મકોડા, ગરોળી, વંદા, બરાબર. એ રીતના કોકરોચ એવા એ થાય છે. તો આ રીતે આપણે અહીંયા મંત્ર 3 નું વર્ણન પૂરું કર્યું. હવે આપણે મંત્ર 4 તરફ આગળ વધીએ, પણ એ પહેલા આપણે અન્ડરસ્ટેન્ડિંગ જોઈ લઈએ. એક્સપ્લેન ધ ટર્મ આપણે એ જોઈ લીધું. ઈશાવાસ્યમ, પછી પરા અપરા પ્રકૃતિ, ભગવત સામ્યવાદ અને આત્મહન. ચલો એક મને કહી દો, ભગવત સામ્યવાદ એટલે શું? હરે કૃષ્ણ. પછી આપણે આગળ જઈએ. હેન્ડ રેઝ કરો, કોને આવડે છે ભગવત સામ્યવાદ? ચલો લાસ્ટ સેશનમાં જ ભણ્યા છીએ. હા, કૃપાલી માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એટલે કે કોઈ બી સામાજિક, રાજકીય ગમે તે કાર્ય હોય એમાં ભગવાન કૃષ્ણ સેન્ટરમાં હોય એને ભગવત સામ્યવાદ કહેવાય. બરાબર છે. બીજા કોઈને કઈ એડ કરવું છે? હરે કૃષ્ણ. તમારા સિવાય કોઈનો હેન્ડ રેસ નથી. ઓકે, ટૂંકમાં બધી જ વસ્તુ છે એ કૃષ્ણની છે, બરાબર. જે મારા કોટાની છે એ પણ મારી છે, કૃપાલી માતાજીના કોટાની છે એ પણ ભગવાનની છે, હિરણમય કેશવી માતાજીના કોટાની છે એ પણ ભગવાનની છે. એ મારી તો છે જ, પણ અલ્ટિમેટ ઓથોરિટી કોણ છે? ભગવાનની છે. તો એને ભગવત સામ્યવાદ કહેવાય. પછી એક્સપ્લેન ધ કન્સેપ્ચ્યુઅલ ફ્લો ઓફ 1 2 3. તો આપણે આ છે એ સેશન પૂરું કર્યું. પછી પર્સનલ એપ્લિકેશનમાં આપણે તેન ત્યક્તેન ભુંજીતા કેવી રીતે લાગુ કરી શકાય એની ચર્ચા કરી. અને ઈશાવાસ્યમ સિદ્ધાંત છે એ ક્યાં લાગુ નથી થતો, બરાબર, એ આપણે ચર્ચા કરી. ક્યાં લાગુ થશે એની આપણે ચર્ચા કરી. અને એ સિદ્ધાંતનો સમાજમાં શું ઉપયોગ છે એ આપણે ચર્ચા કરી, બરાબર. સરસ. ચલો, તો આ લેસન આપણું પૂરું થયું. હવે આપણે 5 મિનિટનો બ્રેક, કોઈને જોતો હોય તો આપણે 5 મિનિટનો બ્રેક રાખીએ અને પછી આપણે આગળ વધીએ. અને ન લેવો હોય તો આપણે કન્ટિન્યુમાં ચાલુ રાખીએ. કેમ કરવું છે? હરે કૃષ્ણ. લઈ લે માતાજી, પાણી ને એવું પી લઈએ. ઓકે, સારું. ચલો, તો ત્યાં સુધી કોને કીર્તન કરવું છે?
3:11 થઈ છે, 3:15 સુધી રાખીએ. ત્યાં સુધી કોઈક માતાજી કીર્તન કરો. ચલો, હરે કૃષ્ણ. કોઈ નહીં, બપોરે બધા સુઈ ગયા છે કે શું? રજરાની વિનીતા માતાજી, ચલો. હા માતાજી, લઉં 1 મિનિટ. હા હા માતાજી. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર માનો હાર આવૃત કાલિંદી રાજહંસ કેલિકારે તાહે શોભે કનક કમલ તારમતે હેમા પીઠ અષ્ટદલે વેષ્ટિત અષ્ટદલે પ્રધાન નાયિકા તારમતે રત્નાસને બસી આછન દુઈ જાને શ્યામા સંગે સુંદરી રાધિકા ઓરૂપ લાવણ્ય રાશિ અમિયા પાડી છે ખાસી હાસ્ય પરિહાસ સંભાષણ નરોત્તમ દાસ કય નિત્ય લીલા સુખમાય સદાઈ સ્ફુરક મોર માને વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ રતન મંદિર માનો હાર હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ સુંદર મજાનું કીર્તન લેવા માટે. તો એક આપણે એમાં એક્સરસાઇઝ છે, હોમવર્ક છે તમારું બધાનું, કે તમારે આત્માને હણી શકાતો નથી, બરાબર, એવા ભગવદ્ ગીતાના રેફરન્સ વાળા શ્લોક હોય એ શોધી અને લાવવાના છે. નેક્સ્ટ સેશનમાં આપણે એના ઉપર ચર્ચા કરીશું, બરાબર. આત્માને છે ને આપણે કેમ ન જાય તે મ્રિયતે વા કદાચિન, એ તો આપણે એક એક્ઝામ્પલ તરીકે લીધો. એવા ઘણા બધા બીજા શ્લોક પણ એમાં આપેલા છે કે આત્માને હણી શકાતો નથી, બરાબર. તો એ બધાનું તમારે હોમવર્ક તમારી બુકમાં લખી અને લાવવાનું, અને આપણે ક્લાસ શરૂ કરતા પહેલા 5 થી 10 મિનિટ એના ઉપર ચર્ચા કરશું કે કયા કયા એવા રેફરન્સીસ ભગવદ્ ગીતામાં આપેલા છે કે જેમાં આપણે લઈ શકીએ કે આત્માની હત્યા થઈ શકતી નથી, બરાબર. હવે તમારે બધાને એ કમ્પ્લીટ થઈ ગયું કન્ફ્યુઝન દૂર કે આત્મહન એટલે શું, બરાબર. હવે આપણે આગળ ચોથા મંત્ર તરફ વધીએ. તો અત્યાર સુધી આપણે ભગવાન દ્વારા સ્થાપિત એક નિયમ ની આપણે ખબર પડી. આ નિયમનું નામ હતું ઈશાવાસ્ય, બરાબર. તો એ મંત્રમાં આપણે જોયું કે ઈશાવાસ્ય નિયમ શું છે, ઈશાવાસ્ય ચેતના શું છે, અને પછીનો મંત્ર છે એમાં આપણે જોયું કે એનું પાલન કરીએ તો શું પરિણામ મળે, અને એના પછીનો જે હતો આપણે ત્રીજા નંબરનો મંત્ર, એમાં આપણે જોયું કે જો આપણે એનું પાલન ન કરીએ તો શું પરિણામ મળે. તો એ ઈશ્વરના બનાવેલો નિયમ છે એની આપણે અત્યાર સુધી ચર્ચા કરી. હવે આપણે આ પછીના મંત્ર છે એમાં આપણે ભગવાનના અચિંત્ય સ્વભાવ છે એના વિશે વાત કરવાના છીએ. તો આપણો આ જે મંત્ર છે એની વિષય શું છે કે એ ભગવાનની સત્તા બતાવે છે કે ભગવાનમાં વિશેષ શું છે, કે આપણે એની ઓથોરિટી ને કેમ માનવી જોઈએ. તો આપણે જોઈએ કે એમાં કંઈક વિશેષ છે
કે જે આપણામાં નથી. કોક એમ કે હું ભગવાનની ઓથોરિટી શું કામ માનું, હું ભગવાનને સર્વોપરી શું કામ માનું, બરાબર. તો એવું કઈક એમનામાં હોવું જોઈએ ને કે જે આપણામાં નથી, બરાબર. તો આ વિશેષતાના કારણે એ મહાન બને છે. જે વિશેષતા ભગવાનને ભગવાન બનાવે છે. અને જ્યારે પણ કોઈક મહાન હોય તો એની સામે જે કોઈ ઓછા મહાન હોય તો સ્વાભાવિક છે ને કે એક વ્યક્તિ મહાન હોય તો એક વ્યક્તિ છે એનાથી ઓછો મહાન હોય, તો જે ઓછો મહાન છે એ વધારે મહાનની સર્વોપરિતા સ્વીકારે. જેવી રીતે આપણે કુસ્તી થતી હોય તો એક જીતી જાય તો એક હારી જાય, તો હારવા વાળું છે એ જીતવા વાળાના આધિપત્યને સ્વીકારે. તો આ ભગવાનની જે શું કહેવાય ગુણ છે, ભગવાનની જે અચિંત્ય શક્તિ છે એનું વર્ણન આપણને મંત્ર 4 અને મંત્ર 5 માં પ્રાપ્ત કરવાનું છે. તો હવે મંત્ર 4 નો વિષય શું છે કે સર્વોચ્ચ પરમેશ્વરના વિશે આપણને બતાવે છે. આપણી બુદ્ધિ શક્તિથી બહાર છે અને માત્ર આપણે જ્યારે સ્વયં તેની સાથે જોડીએ ને, ભગવાન સાથે આપણે એટેચમેન્ટ અનુભવીએ ને ત્યારે જ આપણે એ સમજી શકીએ, ત્યાં સુધી આપણે સમજી ન શકીએ. તો ઈશોપનિષદ કે કોઈ પણ ઉપનિષદ એનું આ જ ઉદ્દેશ્ય છે કે આપણને આપણી ક્ષમતા મુજબ અને આપણી જે યોગ્યતા છે એના પ્રમાણે આપણને શીખવાડે. વાસ્તવિકતામાં ગુરુ હોય ને એ બંને કર્તવ્ય કરે કે આપણી ક્ષમતા શું છે એ પણ આપણને કે અને આપણી ક્ષમતા શું નથી એ પણ આપણને કે. ટૂંકમાં આપણા માટે શું સંભવ છે એ પણ આપણને કે અને આપણા માટે શું સંભવ નથી, આપણે શું નહીં કરી શકીએ એ પણ આપણને કે. તો આ ગ્રંથ આપણને એ પણ બતાવે કે કેવી રીતે ભગવાનને સમજી શકાય અને એ પણ બતાવે કે કેવી રીતે ભગવાનને સમજી શકાતા નથી. થોડું કન્ફ્યુઝન લાગે ને કે સમજી શકાય ને નથી પણ સમજી શકાતા, પણ ડિટેલમાં આપણે જોઈને તો ખબર પડી જાય. તો આ મંત્રમાં આપણે એ જાણીશું કે એ આપણી સમજની બહાર છે અને માત્ર ભગવાનની કૃપાથી જ આપણે ભગવાનને સમજી શકીએ. તો શું છે આ મંત્ર એકવાર જોઈએ. અનેક દેકમ મનસો જવિયો, ચલો બોલો. અને જ દેકમ મનસો જવિયો, મને તો જમી અને જ એકમ મનસો જરિયો નેન દેવા આપનુવન પૂર્વમશત તદ્ધાવતો ન્યાન્યત્યેતિ તિષ્ઠત્સ્મિન્નો નપો તિષ્ઠત અસ્મિન્ન પો માતરીશ્વા દધાતિ. સરસ, ચલો હવે અનુવાદ કોણ વાંચશે? હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. મોના માતાજી વાંચો. હરે કૃષ્ણ. અનુવાદ શ્રી પ્રભુપાદજીની જય. પરમેશ્વર તેમના ધામમાં રહેલા હોવા છતાં તેઓ મનથી પણ વધારે વેગવાળા છે અને દોડવામાં બીજા બધાને પાછળ રાખી દે છે. અત્યંત શક્તિશાળી દેવતાઓ પણ તેમની સમક્ષ જઈ શકતા નથી. તેઓ એક જગ્યાએ રહેલા હોવા છતાં પણ વાયુ તથા વર્ષા પૂરી પાડનારા દેવોને નિયંત્રણમાં રાખે છે. શ્રેષ્ઠતામાં તેઓ સૌની આગળ છે. હરે કૃષ્ણ. વાંચવાનું છે હરે આગળ? કૃષ્ણ. ના બસ હરે કૃષ્ણ. તો આ મંત્રમાં ભગવાનની બે ઓપોઝિટ ક્વોલિટી બતાવેલી છે. એક તો શું છે કે એ સ્થિર છે, પોતાના ધામમાં છે, અને બીજી કે તે મનથી પણ વધારે વેગવાન છે. તો હવે કોઈ મનની ગતિથી વિચારથી ભગવાનને પકડવા ઈચ્છે તો પણ ન પકડી શકે. કેમ? તો કે મનથી પણ તેજ છે ભગવાન, બરાબર. તો દેવોને પણ તેમના નિયંત્રણમાં રહેવું પડે છે. દેવો પણ એમના નિયંત્રણમાં છે. બેઝિકલી આ મંત્ર ભગવાનની શ્રેષ્ઠતા પુરવાર કરે છે કે ભગવાન છે એના નિયંત્રણમાં બધા શક્તિશાળી દેવતાઓ પણ છે. દેવતાઓ છે એ પણ એમની સમક્ષ જઈ શકતા નથી. તો અહીંયા પરમ ભગવાનના 3 લક્ષણોનું વર્ણન કરવામાં આવેલું છે. એક તો કે એક સ્થાન પર રહે છે,
એક સ્થાન પર છે છતાં પણ મનથી તેજ છે. બરાબર, હવે બે ઓપોઝિટ છે ને, એક જ સ્થાનમાં રહે છે અને મનથી પણ તેજ છે. પછી બીજું શું છે, શક્તિશાળી દેવતાઓ પણ તેમની સમક્ષ જઈ શકતા નથી. બરાબર, અને ત્રીજું શું છે કે તે બધાને નિયંત્રિત કરે છે અને બધાથી પરે ચાલ્યા જાય છે. ગોડ ઇઝ બિયોન્ડ લોજિક, લોજિક થી પર છે, બધાથી પર છે. તો કોઈ બુદ્ધિથી પણ ભગવાનને સમજવા માંગે તો એ સમજી શકે નહીં. બરાબર, તો હવે આપણે તાત્પર્ય જોઈએ પ્રભુપાદજી શું સમજાવે છે. પેજ નંબર 32 ઉપર. હરે કૃષ્ણ. કોને વાંચવું છે? તપ્ત કાંચન માતાજી વાંચો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ભાવાર્થ: નિરપેક્ષ પરમ વ્યક્તિત્વ ધરાવનારા પરમેશ્વરને સૌથી મહાન તત્વચિંતકો પણ માનસિક તર્ક વિતર્કો દ્વારા જાણી શકતા નથી. તેમની કૃપાથી માત્ર તેમના ભક્તો જ તેમને જાણી શકે છે. બ્રહ્મ સંહિતા 5.34 કહેવામાં આવ્યું છે કે અભક્ત એવો તત્વજ્ઞાની વાયુ અથવા મનના વેગથી મુસાફરી કરે અને અવકાશમાં અબજો વર્ષ સુધી યાત્રા કરે તો પણ તે જોશે કે ભગવાન પોતાનાથી હજી પણ દૂર ને દૂર છે. બ્રહ્મ સંહિતા 5.37 આગળ વર્ણવે છે કે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ ગોલોક નામના પોતાના દિવ્ય ધામમાં રહે છે અને ત્યાં પોતાની લીલાઓ કરે છે. છતાં પોતાની અચિંત્ય શક્તિઓ દ્વારા તેઓ સર્જનાત્મક રચનાના દરેક ભાગમાં એકી સાથે એક જ સમયે પહોંચી શકે છે. વિષ્ણુ પુરાણમાં આ શક્તિને અગ્નિના પ્રકાશ અને ગરમી સાથે સરખાવવામાં આવ્યા છે. અગ્નિ એક જગ્યાએથી પોતાના પ્રકાશ અને ગરમી પ્રસારે છે, તેવી જ રીતે પરમ પ્રભુ પણ પોતાના દિવ્ય ધામમાં સ્થિર રહેલા હોવા છતાં પોતાની ભિન્ન ભિન્ન શક્તિઓને દરેક જગ્યાએ પ્રસારી શકે છે. જો કે તેમની શક્તિઓ અગણિત છે, પણ તેમનું વર્ગીકરણ મુખ્ય 3 પ્રકારમાં કરી શકાય છે: અંતરંગ શક્તિ, તટસ્થ શક્તિ અને બહિરંગ શક્તિ. તેમાંથી દરેકે દરેક પ્રકાર હેઠળ હજારો ને કરોડો પેટા વર્ગો છે. કુદરતી ઘટનાઓ જેમ કે હવા, પ્રકાશ, વર્ષા વગેરે ઉપર જે આધિપત્ય ધરાવે છે તેવા અધિપતિ દેવો પરમેશ્વરની તટસ્થ શક્તિના વર્ગમાં આવે છે. બધા સચેતન જીવો કે જેમાં મનુષ્યનો સમાવેશ થાય છે તેઓ પણ ભગવાનની તટસ્થ શક્તિની પેદાશ છે. ભૌતિક જગત ભગવાનની બાહ્ય શક્તિનું સર્જન છે અને આધ્યાત્મિક આકાશ કે જ્યાં ભગવાનનું ધામ આવેલું છે તે તેમની આંતરિક શક્તિનો આવિર્ભાવ છે. આમ પરમેશ્વરની વિભિન્ન શક્તિઓ બધે ઠેકાણે વ્યાપેલી છે. જોકે ભગવાન અને તેમની શક્તિઓ અભિન્ન છે, છતાં કોઈ માણસે એવું માનવાની ભૂલ ન કરવી જોઈએ કે આ શક્તિઓ એ જ પરમેશ્વર છે. તેમજ કોઈએ ખોટી રીતે એમ માનવું ન જોઈએ કે પરમેશ્વર નિર્વિશેષ રૂપે બધે ઠેકાણે વહેંચાયેલા છે અને પોતાનું અંગત અસ્તિત્વ ગુમાવી બેઠા છે. મનુષ્ય પોતાની અલ્પ સમજ શક્તિના આધારે નિર્ણય પર આવવાને ટેવાયેલા છે, પરંતુ પરમેશ્વર આપણી મર્યાદિત સમજ શક્તિથી મર્યાદિત નથી થઈ જતા. આ જ કારણે ઉપનિષદો આપણને ચેતવે છે કે ભગવાનને કોઈ પણ માણસ પોતાની મર્યાદિત શક્તિથી પહોંચી શકશે નહીં. હરે ભગવાન કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલું રાખીએ. તો પ્રભુપાદજી છે આપણને આગળ ભગવાનની શક્તિઓ વિશે અહીંયા વર્ણન કરી છે. ભગવાન છે એ ભગવાનના પોતાના ધામમાં સ્થિર રહે છે. તો ધામનું નામ શું છે? ગોલોક વૃંદાવન ધામ. બ્રહ્મ સંહિતામાં છે ને. અને ભગવાન ત્યાં શું કરે છે? લીલાઓમાં રત રહે છે. અને ભગવાન છે એ મનથી પણ તેજ છે, સર્વવ્યાપી છે ભગવાન. તો કોઈ સર્વવ્યાપી હોય તો એ બધી જગ્યાએ છે. તો એનો અર્થ શું થાય કે હું ત્યાં પહોંચીશ એ પહેલા એ ત્યાં પહોંચેલા હશે. હવે સપોઝ કે હું દિલ્હીથી અમદાવાદ જાઉં તો મને એમ થાય કે હું દિલ્હીથી ભગવાન અમદાવાદમાં છે, ભગવાન શું કહેવાય અમદાવાદમાં છે ને હું દિલ્હીથી અમદાવાદ જાઉં તો મારે દિલ્હીથી અમદાવાદ જવા માટે ટાઈમ લાગશે. પણ ભગવાન તો ઓલરેડી દિલ્હીમાં પણ છે અને અમદાવાદમાં પણ છે, બંને જગ્યાએ. તો હું જ્યારે અમદાવાદ જઈશ અને ભગવાનને પકડી લઈશ, હું એમ વિચારું તો ઓલરેડી મારા પહોંચતા પહેલા જ ભગવાન ત્યાં પહોંચી જશે અને લુપ્ત પણ થઈ જશે. તો કેમ સંભવ છે? તો એમની શક્તિઓ દ્વારા. જો એક આપણે ઉદાહરણથી સમજીએ કે એક સ્થાન હોય તો ત્યાં અગ્નિ છે, બરાબર. હવે એ અગ્નિ પોતાની શક્તિથી બધી જ જગ્યાએ ફેલાઈ જાય. આપણું ઘર હોય અને ક્યાંક આગ લાગે
બરાબર, ક્યાંક પડદામાં કેવી રીતના ભૂલથી તીખારો કઈક થઈ ગયો અને આગ લાગી ગઈ, તો ધીમે ધીમે આપણું જેટલું ફર્નિચર છે, જેટલા પણ કપડા છે, જેટલું પણ જેમાં આગ લાગી શકે બધાય ફેલાઈ જાય. તો આ અગ્નિ છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ કઈ રીતના ફેલાણી? એના શક્તિ દ્વારા. બરાબર, તો ભગવાન છે એ પણ પોતાની શક્તિ દ્વારા ફેલાઈ જાય છે. બરાબર, તો ભગવાનનું જે મૂળ સ્થાન છે એનું નામ શું છે? ગોલોક. ગોલોક વૃંદાવન ધામ. પણ પોતાની શક્તિ દ્વારા ભગવાન દરેક સ્થાનમાં ફેલાઈ જાય છે. હવે આપણે પ્રભુપાદજી છે આપણને ભગવાનની 3 શક્તિઓ વિશે વાત કરે છે. 3 મુખ્ય શક્તિઓ છે ભગવાનની. આમ તો અસંખ્ય શક્તિઓ છે, પણ 3 મુખ્ય શક્તિ: અંતરંગ શક્તિ, તટસ્થ શક્તિ અને બહિરંગ શક્તિ. તો અંતરંગ શક્તિ છે, અંતરંગ મતલબ અંદર. બરાબર, તો અંતરંગ શક્તિ છે ઇન્ટરનલ. એ કેટલી છે? એમાં 3: સંવેત, સંધિની અને હલાદીની. 3 ભગવાનની અંતરંગ શક્તિ છે. અને બીજી કઈ છે? બહિરંગ શક્તિ. બહિરંગ મીન્સ બહાર. બરાબર, આઉટર, તો એ બહિરંગ શક્તિ. અને ત્રીજી છે તટસ્થ શક્તિ. તો તટસ્થ, તટ મીન્સ બંને વચ્ચેની બોર્ડર. આપણે દરિયો હોય તો એમ કહીએ ને તટ, તો એક બાજુ દરિયાનું પાણી હોય, એક બાજુ જમીન હોય, તો વચ્ચેનો જે ભાગ છે બંનેને જોઈન્ટ કરે છે, બોર્ડર છે, તો એને શું કહેવાય? તટ. અને સ્થ મતલબ ત્યાં રહેલી. તો તટસ્થ એટલે બંનેની વચ્ચેની. તો એ 3 ભગવાનની શક્તિ. અને ભગવાન છે સચ્ચિત આનંદ. તો સત છે એ સંધિની શક્તિ છે, ચિત્ત છે એ સંવેત શક્તિ છે, અને આનંદ છે એ હલાદીની શક્તિ છે. તો આધ્યાત્મિક જગતમાં આ 3 શક્તિ છે, એનાથી આખું જગત ચાલે છે. આ 3 નો જ છે તે પ્રકાશ છે. અને એના ઇન્ચાર્જ કોણ છે? તો સંવેત શક્તિ છે એના ઇન્ચાર્જ ભગવાન શ્રી કૃષ્ણ છે. સંધિની શક્તિના ઇન્ચાર્જ બલરામજી છે. અને હલાદીની શક્તિના ઇન્ચાર્જ રાધા રાણી છે. હવે તટસ્થ શક્તિ છે એ બહિરંગ અને અંતરંગની વચ્ચે. એ છે એ અંતરંગ અને બહિરંગ બંનેમાંથી કોઈ પણ નો આશ્રય લઈ શકે. જેવી રીતે આપણે સમુદ્રનો તટ જોયો એવી રીતના ક્યારેક ત્યાં જમીન હોય, તો ક્યારેક પાણી હોય. બરાબર, તો એ રીતના તટસ્થ શક્તિ ક્યારેક અંતરંગના ફાઉન્ડેશનમાં હોય, ક્યારેક બહિરંગના ફાઉન્ડેશનમાં હોય. બરાબર, તો એ રીતના તટસ્થ જ્યારે આપણે બહિરંગ છે એના ફાઉન્ડેશનમાંથી નીકળીએ અને અંતરંગના ફાઉન્ડેશનમાં જાય, ત્યારે આપણું આધ્યાત્મિક જીવન છે એ ધીમે ધીમે શરૂ થાય. આપણે આમ જોઈએ તો બહિરંગ શક્તિ કોણ છે? માયાદેવી. બરાબર, તો જ્યારે આપણે માયાદેવીની જે ઝાડ છે, આ સંસાર છે, આ ભૌતિક જગત છે, આપણે એટલી જ વાર કહીએ ને માયાજાળ. બરાબર, તો આ માયાજાળમાંથી આપણે નીકળીએ અને અંતરંગ શક્તિ જે ભગવાન છે, બલરામજી છે, રાધા રાણી છે, સુભદ્રા મૈયા છે, એ બધાના ફાઉન્ડેશનમાં આવીએ, ત્યારે આપણું ધીમે ધીમે આધ્યાત્મિક ઉન્નતિ થાય, ત્યારે આપણું ભક્તિમય જીવન શરૂ થઈ જાય. તો હવે આ બહિરંગ શક્તિ છે એમાં કોણ કોણ આવશે? દેવતાઓ, મનુષ્ય અને જે 84 લાખ જીવો છે એ બધા. ને બહિરંગ શક્તિ છે તો એ માયા શક્તિ, રજસ, તત્વ અને તમસ. આ બધા જ જે ગુણ છે એના આધીન આ જે ભૌતિક સૃષ્ટિની સર્જન થયું છે, એ આખું આ સૃષ્ટિ છે, આ ભૌતિક જગત છે, એ બહિરંગ શક્તિમાં આવશે. તો અહીં પ્રભુપાદજી આપણે પીપીટીમાં શું કહે છે? કોણ વાંચે પીપીટી? હરે કૃષ્ણ. નીતુ માતાજી વાંચો. હરે કૃષ્ણ. અનુવાદ. પરમેશ્વર નહીં, વિષ્ણુ પુરાણમાં વિષ્ણુ પુરાણમાં આ શક્તિને અગ્નિના પ્રકાશ અને ગરમી સાથે સરખાવવામાં આવી છે. અગ્નિ એક જગ્યાએથી પોતાના પ્રકાશ અને ગરમી પ્રસારે છે, તેવી જ રીતે પરમ પ્રભુ પણ પોતાના દિવ્ય ધામમાં સ્થિર રહેલો હોવા છતાં પોતાની ભિન્ન ભિન્ન શક્તિઓને દરેક જગ્યાએ પ્રસારી શકે છે. હરે કૃષ્ણ. તો આપણે આ જોઈ લીધું. હવે આપણે આમાં તાત્પર્યમાં આગળ વાંચીએ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી. આ મને એક પ્રશ્ન છે કે આમાં બોલો. એવું લખ્યું છે કે બ્રહ્મ સંહિતામાં 5.34 કહેવામાં આવ્યું છે કે અભક્ત એવો તત્વજ્ઞાની વાયુ અથવા મનના વ્યક્તિ મુસાફરી કરે અને અવકાશમાં, એટલે આ વાયુ માટે અભક્ત ને એ મને સમજ નથી પડતી માતાજી. એટલે અભક્ત તત્વજ્ઞાની માટે વપરાયેલો શબ્દ છે, વાયુ અથવા મનના વેગથી. એમ અભક્ત માણસ છે એ વાયુ અથવા મનના વેગથી મુસાફરી કરે અને અવકાશમાં અબજો વર્ષ સુધી યાત્રા કરે તો પણ એ ભગવાનને મેળવી શકે નહીં.
બરાબર. બરાબર. તત્વજ્ઞાની, અભક્ત એવા તત્વજ્ઞાની, પછી અહીંયા કોમા, પછી વાયુ અથવા મનના વેગથી મુસાફરી કરે. હા હવે ખ્યાલ આવ્યો. બરાબર ને? હા, હા એ બરાબર. રીતનું. હા. ચલો હવે કોને વાંચવું છે આગળ? હરે કૃષ્ણ. વિમલા વ્રજરાની માતાજી વાંચો. ચલો, હરે કૃષ્ણ. તમને હેન્ડ રેસ નથી કરી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિષ્ણુ પુરાણમાં પરમ દિવસે હું કહી દઉં છું અને પરમ દિવસે જશો બરાબર. વિષ્ણુ પુરાણમાં શક્તિની અગ્નિના એ પ્રકાશ નહીં, અને ગરમી બુક સાથે માંથી, સરખાવવામાં બુક આવી છે. માંથી. અગ્નિ એક હરે તેથી કૃષ્ણ, હરે કૃષ્ણ. માતાજી હું બુકમાંથી. બારસી બુક ઘરે છે. ઓકે, તમે લાસ્ટ હેન્ડ રેસ કર્યો તો ને એટલા માટે. મિત્ર હા માતાજી વૃંદામાંથી બુક વાંચો. નથી મારી ચલો, પાસે. કઈ વાંધો નહીં. ચલો, મિત્ર વૃંદા હરે માતાજી વાંચો. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બુકમાં ભગવાન 34 ભગવદ નંબરના ગીતા પેજ. વાંચો. ભગવાન ભગવદ ગીતા 10.2 માં કહે છે કે મોટા મોટા ઋષિઓ અને દેવો પણ તેમને જાણી શકતા નથી. તો પછી રીત રસમો સમજવાનો લાયક નથી તેવું ન તો પૂછવું જ શું. ચોથા મંત્રમાં જણાવેલા આ બધા શબ્દો સ્પષ્ટ રીતે સૂચવે છે કે પરમ સત્ય અંતે તો પરમ પુરુષ પરમ વ્યક્તિ જ છે. નહીં તો તેમના વ્યક્તિગત ગુણોના ટેકામાં આટલી બધી વિવિધ વાતો કહેવાની કોઈ જરૂર ન રહે. ભગવાનની શક્તિઓના આંશિક ભાગો એટલે કે જીવાત્માઓ ભગવાનના બધા લક્ષણો ધરાવતા હોવા છતાં મર્યાદિત કાર્યક્ષેત્ર ધરાવે છે અને તે કારણે બધી રીતે મર્યાદિત છે. આંશિક જીવાત્માઓ પૂર્ણત્વ ધરાવતા પરમેશ્વરની સમાન ક્યારેય નથી થઈ શકતા. તેથી તેઓ ભગવાનની પૂર્ણ શક્તિને બરાબર સમજી શકતા નથી. મૂર્ખ અને અજ્ઞાની જીવો જે ભગવાનના અંશ છે તેઓ ભૌતિક પ્રકૃતિના પ્રભાવ હેઠળ ભગવાનની દિવ્ય સ્થિતિ વિશે તર્ક લડાવે છે. શ્રી ઈશોપનિષદ ભગવાનની ઓળખ વિશે માનસિક તર્ક વિતર્ક ન કરવા ચેતવે છે. મનુષ્ય ભગવાન પાસેથી દિવ્ય વિષય વિશે શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે તેઓ જ વેદોના સર્વોપરી સ્ત્રોત છે અને તેઓ એકલા દિવ્ય વિષયનું પૂર્ણ જ્ઞાન ધરાવે છે. પરમ પૂર્ણના દરેક અંશને પરમેશ્વરની ઈચ્છા અનુસાર કાર્ય કરવા માટે અમુક વિશિષ્ટ શક્તિ પ્રદાન કરવામાં આવેલી છે. જ્યારે અંશરૂપી જીવ ભગવાનની ઈચ્છાનુસાર નું પોતાનું વિશિષ્ટ કર્તવ્ય કરવાનું ભૂલી જાય છે ત્યારે તેને માયામાં રહેલો કહેવાય છે. તેથી શ્રી ઈશોપનિષદ આપણને શરૂઆતથી ચેતવણી આપે છે કે ભગવાને આપણા માટે જે કામ નક્કી કરેલું છે તે કરવાની કાળજી દરેકે રાખવી જોઈએ. આનો અર્થ એવો નથી કે વ્યક્તિગત જીવને પોતાની કોઈ સ્વતંત્રતા નથી. તે ભગવાનનો અંશ હોવાથી ભગવાનની કાર્ય કરવાની સ્વતંત્રતાના અંશરૂપ થોડી સ્વતંત્રતા પણ ધરાવે છે. પોતાની કાર્ય કરવાની સ્વતંત્રતા, ક્રિયાશીલ સ્વભાવ બધું ભગવાનની શક્તિમાંથી જ ઉદ્ભવે છે. તેવી સમજણ સાથેનો યોગ્ય ઉપયોગ માણસને તેની મૂળ ભાવનાને પુનર્જીવિત કરવામાં મદદ કરે છે કે જે બાહ્ય ચેતના અથવા માયા સાથેના સંપર્કને કારણે લુપ્ત થઈ ગઈ હતી. દરેક શક્તિ ભગવાનમાંથી મળે છે અને તેથી દરેકે દરેક શક્તિનો ઉપયોગ ભગવાનની ઈચ્છાને સંતુષ્ટ કરવા માટે થવો જોઈએ, બીજી કોઈ રીતે નહીં. જેણે આવી નમ્ર ભાવના અપનાવી હોય માત્ર તેવા મનુષ્યો જ ભગવાનને જાણી શકે છે. પૂર્ણ જ્ઞાનનો અર્થ પ્રભુને તેમના તમામ પાસાઓમાં જાણવા એમ થાય છે, તેમજ તેમની તમામ શક્તિઓને અને એ શક્તિઓ કઈ રીતે તેમની ઈચ્છા મુજબ કાર્ય કરે છે તે જાણવું. તે આ બધી વસ્તુઓને ભગવાને ભગવદ્ ગીતા કે જે સર્વ ઉપનિષદોના સાર રૂપ છે તેમાં બહુ સ્પષ્ટ રીતે સમજાવી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ધન્યવાદ તમારો. તો અહીંયા પ્રભુપાદજી આપણને કહે છે કે ભગવાનને સૂર ગણ છે એ પણ સમજી શકતા નથી. એક ઇમ્પોર્ટન્ટ વાત લખે છે કે મહાન ઋષિઓ પણ જાણતા નથી, કેમ કે ભગવાન એના સ્ત્રોત છે, સીમિત છે. કોઈ પૂર્ણ રીતે એને સમજી નથી શકતા, કેમ કે અસીમિત છે. કઈ રીતે એમની દિવ્યતા છે એ જાણી શકાય? બરાબર, આપણને એમ થાય કે ભગવાનની દિવ્યતા આપણે જાણવી છે તો કઈ રીતે જાણી શકાય? તો માત્ર વેદોના માધ્યમથી ભગવાનની દિવ્યતાને આપણે જાણી શકાય. તો અહીંયા આપણને એક વિરોધાભાસ લાગે ને કે ઋષિ મુનિઓ પણ જાણી નથી શકતા, કેમ કે એ છે એના સ્ત્રોત છે અને સીમિત છે, અને કોઈ પૂર્ણ રીતે નથી સમજી શકતા કેમ કે અસીમિત છે. તો આપણે જાણી પણ શકીએ અને ન જાણી પણ શકીએ. તો આવું કેમ? તો ઉપનિષદ આપણને કહે છે
કે ન જાણી શકીએ આપણે, કારણ કે આપણે બુદ્ધિથી જાણવાનો પ્રયાસ ન કરવો. આપણે ભગવાનને બુદ્ધિથી ક્યારેય જાણી શકવાના નથી, બરાબર. અને પછી શું કહે છે કે જાણી શકો તમે જો તમે તમારામાં ઉત્સુકતા હોય. અને આપણે કઈ રીતે જાણી શકીએ? તો ભગવાનની કૃપાથી આપણે એને જાણી શકીએ, બરાબર. આપણે બુદ્ધિથી ગમે એટલો ભગવાનને જાણવાનો પ્રયાસ કરીને તો નો સમજમાં આવે. જો આપણે જ્યાં સુધી ઇસ્કોનમાં નહોતા જોડાયા, માળા નહોતા કરતા, ક્લાસ એટેન્ડ નહોતા કરતા, તમારા અને મારામાંથી કેટલાય બધાએ કેટલી વખત ભગવદ્ ગીતા વાંચેલી હતી, પણ આપણને સમજાતું હતું? નતું સમજાતું. કેમ નતું સમજાતું? કેમ કે ત્યારે આપણે આપણી બુદ્ધિથી ભગવાનને જાણવાનો પ્રયત્ન કરતા હતા, બરાબર ને. આમાં ઇસ્કોનમાં જોડાયા એ પહેલા તમારામાંથી કેટલા લોકોએ ભગવદ્ ગીતા વાંચી છે? હેન્ડ રેઝ કરો જોઈ. ચલો 1 2 3 4 9 લોકોએ, 10 11 12. ઓકે, સરસ. મેં પણ મારો પણ હેન્ડ રેઝ છે એમાં 13 14. ઓકે, બધા લોકોએ ભગવદ્ ગીતા વાંચી છે 15 16, બરાબર. પણ આપણને કોઈ દિવસ સમજાણી? કોઈ આ 14 15 હેન્ડ રેઝ હતા એમાંથી કોઈ વ્યક્તિ એમ કે નહીં મને ભગવદ્ ગીતા સમજાઈ ગઈ હતી, હું જપ નહોતા કરતા તો પણ? છે એવું કોઈ? નહીં હોય, બરાબર. કેમ કે ભગવાન પોતે કે છે કે ભગવાનને બુદ્ધિથી સમજી શકાય નહીં, ભગવાનને માત્ર ને માત્ર કૃપાથી જ સમજી શકાય. તો આગળ પ્રભુપાદજી કહે છે કે આ બધાને નિયંત્રિત કઈ રીતે કરવા જોઈએ? તો બધાને પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ, બરાબર. કે સેકન્ડ આપણે પેરેગ્રાફ હતો એમાં શું હતું કે ફર્સ્ટ લાઈનમાં કે પરમ પૂર્ણના દરેક અંશને પરમેશ્વરની ઈચ્છા અનુસાર કાર્ય કરવા માટે અમુક વિશિષ્ટ શક્તિ પ્રદાન કરવામાં આવેલી છે, બરાબર. આમાં આપણે વાંચ્યું હમણાં મિત્ર વૃંદા માતાજીએ. તો એનો અર્થ શું છે કે ભગવાન તેમના પ્રત્યેક અંશથી વિશેષ કઈક કાર્ય કરવાની ઈચ્છા રાખે છે. તો આપણે શ્રીમદ ભગવતમમાં ડિટેલમાં ભણીએ ત્યારે જોઈએ કે ભગવાન છે એને બધાને અલગ અલગ જવાબદારી આપેલી છે. બ્રહ્માને શું જવાબદારી આપી છે? સૃષ્ટિનું સર્જન કરવાનું. તો એટલા માટે બ્રહ્માજીએ એના પુત્ર એમને ઉત્પન્ન કર્યા અને તેમને પણ અલગ અલગ કાર્ય સોંપ્યું. શિવજી છે એને સૃષ્ટિનો નાશ કરવાનો, નારદજી છે એને પ્રચાર કરવાનો. તો આ રીતના બધાને અલગ અલગ ભગવાને દાયિત્વ આપી દીધું છે. અને એ જવાબદારી પૂરી કરવા માટે ભગવાને એમને કંઈક ને કંઈક શક્તિઓ આપી છે. જેમ અર્જુનને યુદ્ધ લડવા કહ્યું, સાથે સાથે યુદ્ધ કરવાની શક્તિ પણ આપી ભગવાને, બરાબર. એ જ રીતે ભીમને અલગ ક્ષમતા આપી, એ જ રીતે યુધિષ્ઠિર, નકુલ, સહદેવ એને અલગ ક્ષમતા આપી. તમને બધાને ખબર છે યુદ્ધ પતી ગયું ને પછી અર્જુનજીને કઈક રથ તોડવાનો હતો કે એવું કઈક કરવાનું હતું. તો અર્જુનજી કેટલું બધું બાણ બારે કેટલું બધું કરે ને તો એ યુદ્ધમાં કઈ કરી જ નથી શકતા. અને પેલી એક કથા પણ આવે છે ને કે ભગવાન જયારે અંતર ધ્યાન થઈ ગયા ત્યારે ભગવાનની રાણીઓને લઈ અને દ્વારકાથી હસ્તિનાપુર જતા હતા ત્યારે ભીલ લોકો છે અર્જુન ઉપર હુમલો કરે છે. તો અર્જુનજી છે એ ત્યારે હારી જાય છે, બરાબર ને. તો એ જ અર્જુન છે કે જે શૂરવીર કર્ણ સાથે, દુર્યોધન સાથે, ભીષ્મ પિતામહ સાથે બધા સાથે લડે છે. અને એ સામાન્ય જેને પ્રશિક્ષણ જે કહેવાય ને કે નિયમબદ્ધ તાલીમ પણ પ્રાપ્ત નથી કરી એવા લોકો સાથે યુદ્ધમાં હારી જાય છે. તો એનો મતલબ શું છે કે ભગવાને એમને એમની ક્ષમતા પ્રમાણે શક્તિ આપેલી હતી. એ જ રીતે યુધિષ્ઠિરજી, નકુલજી, સહદેવજી એને પણ ક્ષમતા આપી હતી. તો આધ્યાત્મિક જગતમાં પણ કેટલાય પણ જીવ છે અને એ બધા ભગવાનની સેવા અલગ અલગ રીતે કરે છે. આ બધી જવાબદારી બધાને ભગવાને આપેલી છે કે જ્યારે સેલ્ફ રિયલાઇઝેશન આપણે આત્મ સાક્ષાત્કાર માં આગળ વધીએ તો ત્યારે આપણને આપણી જવાબદારી શું છે એની આપણને ખબર પડે, જેના માટે ભગવાને આપણને બનાવ્યા છે. અને આપણે ફરીથી એ સમજી શકીએ કે મારે શું કામ કરવાનું છે, મારું અસ્તિત્વ શું છે, ભગવાને મારાથી શું એક્સપેક્ટેશન છે, બરાબર. લોકોને કેટલી વખત એવો પ્રશ્ન રહે છે કે મારો અહીંયા આવવાનો પર્પસ શું છે, હું શું કામ અહીંયા આવ્યો છું? ખાય પીએ અને સૂઈ જાય, બરાબર, કઈ કામ કરે, બસ પૂરું.
તો આ જ ઉદ્દેશ્ય છે જીવનનો? નહીં. ભગવાને બધાને એક ઉદ્દેશ્ય આપ્યો છે અને એ ઉદ્દેશ્ય શું છે? તો એના અનુસાર આપણે કાર્ય કરીએ તો એ જ આત્મ સાક્ષાત્કાર કે સેલ્ફ રિયલાઇઝેશન કહેવાય. કે ભગવાને જે ઉદ્દેશ્ય દીધો છે, કે ભગવાને આપણા ગુરુ મહારાજ પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, એમનો ઉદ્દેશ્ય શું છે? ભગવાનના જ્ઞાનનો પ્રચાર કરવો. તો એ આપણને ખબર છે કે કેટલા બીમાર હોય, આઈસીયુમાં હોય, ગમે બરાબર, તો પણ એ પ્રચાર અવિરતપણે કરે છે. તો એ જે ભગવાને ઉદ્દેશ્ય ગુરુ મહારાજને આપેલો છે, એ ઉદ્દેશ્ય પ્રમાણે એ કાર્ય કરે તો એમનું સેલ્ફ રિયલાઇઝેશન, આત્મ સાક્ષાત્કાર, અને એમનું જીવન આમ કહેવાય ને કે એ સફળ થયું કહેવાય. તો એ પ્રમાણે તમારો અને મારો કાંઈક ઉદ્દેશ્ય હશે અહીંયા આવવાનો. તો આપણે એ ઉદ્દેશ્યને જાણવો જોઈએ અને એ પ્રમાણે કાર્ય કરવું જોઈએ. તો વ્યક્તિ શુદ્ધ ચેતનામાં પહોંચે તો ત્યારે એને ખબર પડે કે આ ઉદ્દેશ્ય શું છે અને એ ઉદ્દેશ્ય અનુસાર એને કાર્ય કરવું જોઈએ. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો શીલ પ્રભુપાદજી, તો એમને ખબર હતી કે એમનું ઉદ્દેશ્ય શું છે, તો એમને એ પ્રમાણે કાર્ય કર્યું. શીલ પ્રભુપાદજી છે એ પહેલા પણ બહુ બધા વૈષ્ણવાચાર્ય એમના પહેલા પણ થયા અને એમને પણ એ રીતે કાર્ય કર્યું. એવું નથી કે પ્રભુપાદજી પહેલા એવા ઇન્ડિયન સ્પિરિચ્યુઅલ માસ્ટર હતા કે જે ફોરેન કન્ટ્રીમાં ગયા, નહીં. પ્રભુપાદ પહેલા પણ કેટલાય બધાએ આપણા સાધુ મહાત્માઓ ફોરેન કન્ટ્રીમાં ગયા હતા અને ત્યાં પ્રચાર કર્યો હતો, પણ એમનો એ ઇમ્પેક્ટ જે આવવી જોઈએ ને એ નથી આવતી. કેમ? તો કે એમને શું કહેવાય, સેલ્ફ રિયલાઇઝેશન નહોતું, કે એ જે કહેતા હતા એ એમના આચરણમાં નહોતું. તો પ્રભુપાદજીને ખબર હતી કે મારું ઉદ્દેશ્ય શું છે અને મારે શું કરવાનું છે, અને એ પ્રમાણે એમને કાર્ય કર્યું. તો એના માટે એટલે આપણે આજે પણ એમને યાદ કરીએ છીએ. એમના જીવનમાં પણ એટલો સુધારો થયો, ચેન્જીસ આવ્યો, અને એમના થકી લાખો કરોડો લોકોનું જીવન પણ બદલાઈ ગયું. હવે કઈ રીતે આપણને ખબર પડે કે આપણું ઉદ્દેશ્ય શું છે? તો આપણે ભગવાનને જાણવા જોઈએ અને જે ભગવાન દ્વારા નિર્દિષ્ટ છે એ પ્રમાણે આપણે કરવું જોઈએ. હવે કઈ રીતે આપણે જાણીશું? તો ઈશાવાસ્યમ ધારણા સાથે આપણે ધીમે ધીમે જાણીશું અને કઈ રીતે આપણે નિભાવીશું. હવે આપણને ખબર પડી ગઈ કે આપણે શું કરવાનું છે, આપણું સ્વરૂપ શું છે, આપણું ઉદ્દેશ્ય શું છે. હવે આપણે એને નિભાવશું કઈ રીતના? તો એક ફેમિલીમાં 4 લોકો હોય, બરાબર. સપોઝ કે એક નાનકડું ફેમિલી છે, તો દરેક વ્યક્તિનો એક રોલ હોય ને, કે બધાએ એ રોલ પ્રમાણેની જવાબદારી સરસ રીતે નિભાવે, બરાબર. એક પતિ છે, એક પત્ની છે ને 2 બાળકો છે. તો પતિ શું કરે? સવાર થાય એટલે ઓફિસે જાય, એનું બહારના જે કઈ કામ છે અને સેલરી કમાઈને ઘરે આવે. પત્ની શું કરે? કે બધું ઘરને પ્રોપર રીતે મેનેજ કરે, બાળકોનું ધ્યાન રાખે, બધું. બાળકો શું કરે? ભણે વ્યવસ્થિત રીતના અને મોટા થઈ અને માતા પિતાને સપોર્ટ કરે, બીમાર હોય આ તે માતા પિતાની સેવા કરે ને શાળા બાળકો બને. તો બધાનો રોલ એમાં ફિક્સ છે. હવે બધા જ સારી રીતના કરે છે, છતાંય પણ ક્યારેક શું થાય? ઝઘડો થાય, મન દુઃખ થાય, બરાબર થાય છે ને. તો એ જ રીતે સમાજમાં પણ એક એક વ્યક્તિનું એક એક ઉદ્દેશ્ય છે. જેમ કે ડોક્ટરની જરૂર હોય, એન્જિનિયરની જરૂર હોય, ફાર્મર, શોપકીપર, પછી શું કહેવાય, વેજીટેબલ વેન્ડર, કેટલા બધા હોય ને, બધાની જરૂર હોય. ગાડી રિપેર કરવા વાળા, મિકેનિક, બરાબર, બધાની જરૂર પડે અને બધાએ એ પ્રમાણે કાર્ય કરે તો શાંતિથી આખી વ્યવસ્થા બનેલી રહે. હવે એ કાર્ય કઈ રીતે કરવાનું? તો પહેલા તો એક છે એ નેચરલ સ્વભાવ, જવાબદારી સમજીને કે આ મારી જવાબદારી છે, મારે એ કરવી જ જોઈએ, એ રીતે આપણે હસી ખુશીથી કાર્ય કરવું. બીજું કે જો એ સમજી ગયો કે મારે શું કરવાનું છે, તો એને શું કરવાનું? કે એ હું કઈ ચેતનામાં કરું, બરાબર. એક તો એ સમજી ગયો કે મારે આ કામ કરવાનું છે. હવે એ કામ તો કરવાનું જ છે, પણ એ કઈ ચેતનામાં કરવાનું છે? ઈશાવાસ્ય ચેતનામાં કરવાનું છે. ઈશાવાસ્ય ચેતના એટલે જેટલું મારું છે એટલું જ મારું છે, મારે બીજા કોઈની વસ્તુ ઉપર નજર કરવાની નથી, બરાબર.
તો આ જવાબદારીથી કામ કરશે તો એને ભગવાન મળશે. અને કર્તવ્ય સમજીને કરવાનું છે, એઝ અ મેટર ઓફ ડ્યુટી. બરાબર, એ રીતના કરવાનું છે. તો ધર્મના માર્ગ પર અગ્રસર એ બનશે. અને જો આ રીતે એ વ્યક્તિ કાર્ય નહીં કરે તો એ છે એ અધાર્મિક અથવા તો પાપી, આપણે શું કહેવાય ઓલા ન્યૂઝમાં આવે ને, પાપ તત્વો, આવારા તત્વો, કયા તત્વો કહેવાય? હરે કૃષ્ણ, હું ભૂલી ગઈ. સરસ. અસામાજિક હા, અસામાજિક તત્વો. હા, તો એ છે અસામાજિક, અધાર્મિક તત્વો હોય. તો એ આ જે છે કે મારે કઈ રીતે મારું કામ કરવું જોઈએ, તો એને બે અંગોમાં આપણે સમજીએ. એક તો મારું કર્તવ્ય શું છે અને એ કર્તવ્ય મારે કેવી રીતે કરવું છે. તો આજ આપણે ભગવદ્ ગીતામાં શીખ્યા કે પહેલા આપણે જાણવું, પહેલા ભગવાન અર્જુનને કહે છે ને કે તું તો કોણ છો? તું તો ક્ષત્રિય છો. ક્ષત્રિય હોય તો એને શું કરવાનું હોય? યુદ્ધ લડવું એ તો તારું કર્તવ્ય છે. પછી કે છે કેવી રીતે યુદ્ધ લડવાનું, કઈ ચેતનામાં? તો કે છે કે હું તને કહું છું કે તારે મારા માટે યુદ્ધ લડવાનું છે. બરાબર, તો આ બધા જ માં એપ્લાય થાય. પહેલા આપણે જાણીએ કે ઉદ્દેશ્ય શું છે આપણું. કે કોઈ એમ કે હું ગૃહિણી છું, તો ગૃહિણીનું ઉદ્દેશ્ય શું હોય? સરસ રીતે ઘર ચલાવવું, મેનેજ કરવું. બરાબર, એનું ઉદ્દેશ્ય. પણ એ ઉદ્દેશ્ય કઈ રીતે એને કરવું? તો કે દરેક વસ્તુ છે એમાં સેન્ટ્રલમાં કૃષ્ણને રાખવાના. કૃષ્ણ માટે રસોઈ બનાવવાનું, ઘર કૃષ્ણનું છે એમ સમજીને કૃષ્ણ, ઘરને સાફ સફાઈ કરવાની, એમ. બરાબર, તો એ રીતના કામ કરશે તો એ છે એ ભગવાનને ધામમાં જઈ શકશે. તો એની ચેતના છે એ શુદ્ધ થઈ શકશે. એક મહારાષ્ટ્ર છે ને, એમાં એક સંત હતા, નામ હું એ ભૂલી ગઈ, માતાજી હતા, જનાબાઈ. બરાબર, જનાબાઈ કે જાનાબાઈ એવું નામ હતું. તો એ બધા ગામ લોકો એમ કે, હા જનાબાઈ ને, હા જનાબાઈ. તો બધા ગામ લોકો એમ વાત કરે કે આ જનાબાઈ તો બહુ મોટા ભક્ત છે, બહુ મોટા ભક્ત છે, બહુ મોટા ભક્ત છે. તો એક સંત ત્યાં આવ્યા. એ કે એવું તો આ શું કરે છે કે જે હું નથી કરતો? કે આખા ગામ લોકો એમ કે છે કે આ તો બહુ મોટા ભક્ત છે, બહુ મોટા ભક્ત છે. તો કે ચલો ને હું એમની દિનચર્યા શું છે એ જોઉં. તો એ જોવે છે તો આખો દિવસ એનું તો એજ જે રૂટીન આપણે બધા કરતા હોય એ જ રીતે એનું કામ થયું. તો એ કે નહીં, મને તો એવું કઈ ન લાગ્યું. અને ગામ લોકોને કીધું કે આ તો આપણા જેમ જ રૂટીન કામ કરે છે, આમાં તો કઈ એવું નથી. તો ગામ લોકો કે ના ના, એવું નથી, એ તો બહુ મોટા ભક્ત છે. એટલે કે અચ્છા, ચલો ને હજી બીજો એક દિવસ હજી હું એમની દિનચર્યા જોઉં. તો એ બીજે દિવસે પણ જોવે છે. તો એમાં એવું થયું કે એમના ઓલા છાણા આપણે હોય ને થાપેલા, ગામડામાં આપણે જોઈએ ને તો ગોબર હોય ને ગાયનું, એના છાણા થાપે અડાયા. અને પછી એ છે એનાથી, હા, પછી એનાથી એ રસોઈ બનાવે ચૂલો ચાલુ કરીને. તો એ કરતા હતા. અને એના પાડોશીના બંનેના નજીક નજીક ભેગા થઈ ગયા. હવે એ લેવા જવાનું થયું ને, તો એ બંને વચ્ચે ઝઘડો થયો. તો એ પેલા કે મારું છે ને પેલા કે મારું. ઓલા સંત તો દૂર ઉભા હશે. એ કે આવા કઈ ભક્ત થોડા હોય આવા, કે આટલા 2-3 અડાયા માટે થઈને ઝઘડો કરે છે ને, આ તો આમ ગુસ્સો કરે છે ને, રાડો પાડે છે ને. એટલે ઓલા સંત આવે ને કે આમ થોડું હોય. એટલે પછી ગામ લોકો આવી ગયા. કે શું થયું? એમ કે ઝઘડો થાય એટલે ગામ લોકો તો આવી જાય. એટલે કે શું થયું, શું થયું? તો કે પણ જોવો ને કે અમારા બેના મિક્સ થઈ ગયા અડાયા છાણા. એટલે કે તો આપણે કઈ રીતના, ઓલી કે મારું છે ને ઓલી કે મારું છે. એટલે જનાબાઈ કે જેટલા મારા છે ને ઝાડા અડાયા, એમાં કે તમે કાને રાખશો ને એટલે એમાં વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા એવું સંભળાશે. બરાબર, પછી એ છે સાંભળે છે. અને પછી કે હા હો સાચી. પછી ઓલા સંતે માની જાય છે કે નહીં, આ બરાબર. તો એ સંતને શું થયું કે આ તો ડે બાય ડે ની એની એ જ કામ કરે રાખે છે. એની ચેતના આપણા જેવી છે નહીં, પણ એ કેટલા મહાન ભક્ત હોય કે એને જે કરેલા છાણા છે, થાપેલા છાણા અડાયા છે, એમાં પણ એ મંત્ર સંભળાય છે. બરાબર, તો મનમાં અંદર ને અંદર તમે કામ ગમે તે કરો, પણ અંદર તમારી ચેતના કેવી હોવી જોઈએ? હંમેશા ભગવાનનું સ્મરણ થવું જોઈએ. તો ધીમે ધીમે આપણામાં એ સમ્યક જ્ઞાન છે એ આવે. અને
તો પ્રભુપાદજી જે આપણને કહે છે એ આપણામાં સારી શક્તિઓ છે એ ડેવલપ થાય, અને તો આપણે એનો ઉપયોગ કરી અને ભગવાનના પ્રિય થઈ શકીએ. તો કોણ વાંચશે આ સ્લાઇડ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હિરણમયી માતાજી વાંચો. હરે કૃષ્ણ માતાજી. સાધુ શ્રી ઈશોપનિષદ આપણને શરૂઆતથી જ ચેતવણી આપે છે કે ભગવાને આપણા માટે જે કામ નક્કી કરેલું છે તે કરવાની કાળજી દરેકે રાખવી જોઈએ. આનો અર્થ એવો નથી કે વ્યક્તિગત જીવને પોતાની કોઈ સ્વતંત્રતા નથી. તે ભગવાનનો અંશ હોવાથી ભગવાનની કાર્ય કરવાની સ્વતંત્રતાના અંશરૂપ થોડી સ્વતંત્રતા પણ ધરાવે છે. મંત્ર 4 પર. હરે કૃષ્ણ. તો બધા આપણે છે એ ભગવાનને એની બધી જ વિશેષતાઓ સાથે જાણવા જોઈએ, ભગવાનની બધી જ શક્તિઓને જાણવી જોઈએ અને સમજવું જોઈએ કે ભગવાન છે એ એમની શક્તિથી, એમની ઈચ્છાથી કાર્ય કરે છે. અને જ્યારે આપણામાં આ જ્ઞાન આવે ત્યારે એ જ્ઞાનને સમ્યક જ્ઞાન, કમ્પ્લીટ નોલેજ કહેવાય. પણ એનો મતલબ એવો નથી કે ભગવાન છે એ આપણને સ્વતંત્રતા નથી આપતા. બરાબર. આપણે દુર્યોધન છે કે ધૃતરાષ્ટ્ર છે, એને એટલા ગુરુઓ હતા કેવા વાળા, કાઉન્સેલિંગ કરવા વાળા, છતાં પણ એને યુદ્ધ કર્યું તો ભગવાન કઈ વાંધો નહીં, તમે તમારા રીતે સ્વતંત્ર છો. ઇવન જ્યારે ભગવદ્ ગીતા પૂરી થઈ ને ત્યારે પણ ભગવાન અર્જુનજીને કે છે, અર્જુનજી તો ભગવાનના મિત્ર હતા, ભક્ત હતા, અને ઇવન ભગવાન સ્ટેમ્પ મારે છે, મિત્ર સીમે સખા ચેતી, તું મારો મિત્ર છો, તું મારો મહાન ભક્ત છો. છતાં પણ ભગવાન કે છે કે યથે તથા કુરુ, તને જે ઈચ્છા છે એ પ્રમાણે તું કર. મેં તો તને આટલી 18 અધ્યાયની ભગવદ્ ગીતા કહી દીધી, પણ હજી તને ન સમજાતું હોય તો હું ફરીથી કહું, તારે માનવું હોય તો માન, ન માનવું હોય તો કાંઈ નહીં, તારી ઈચ્છા પ્રમાણે તું કર. તો ભગવાન છે એ બધા જ ને સ્વતંત્રતા આપે છે કે તમારે જે પ્રમાણે જે કઈ કાર્ય કરવું હોય એ તમે બધું કાર્ય તમારી રીતે કરી શકો છો. ચલો હવે કોણ વાંચશે આ? હરે કૃષ્ણ. નેહલ પંચાલ માતાજી વાંચો. ચલો હરે કૃષ્ણ. કાર્ય કરવાની સ્વતંત્રતા, ક્રિયાશીલ સ્વભાવ બધુંય ભગવાનની શક્તિમાંથી જ ઉદ્ભવે છે તેવી સમજણ સાથેનો યોગ્ય ઉપયોગ માણસને તેની મૂળ ભાવનાને પુનર્જીવિત કરવામાં મદદ કરે છે કે જે બાહ્ય ચેતના અથવા માયા સાથેના સંપર્કને કારણે લુપ્ત થઈ ગઈ હતી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જોયું એમ કે આપણે ભૂલી ગયા છીએ કે આપણે શું કરવાનું છે. તો એ કઈ રીતના આપણે જાણી શકીએ? તો પોતાની કાર્ય કરવાની સ્વતંત્રતા, ક્રિયાશીલ સ્વભાવ અને બધું જ ભગવાનમાં ઉદ્ભવે છે. આપણે જ્યારે આ અન્ડરસ્ટેન્ડિંગ દ્રઢ થઈ જશે ત્યારે આપણે એ માયાના સંપર્કમાં, અત્યારે જે માયા જાળમાં પડી ગયા છે એમાંથી દૂર થઈ જશું અને ત્યારે આપણે ભગવાનના પ્રિય બનીશું. સરસ. ચલો તો આટલું આપણે રાખીએ. તમને કોઈને કઈ ક્વેરી હોય તો પૂછજો. પહેલા તો આપણે થોડીક સાધના ચાર્ટ વિશે વાત કરી લઈએ કે તમારે બધાને હું આશા રાખું છું કે રેગ્યુલર સાધના ચાર્ટ ભરતા હશો, કેમ કે ભક્તિ શાસ્ત્રીમાં સાધના ચાર્ટ રેગ્યુલર ભરવો ફરજિયાત છે, ભરવો જ જોઈએ. બરાબર. અને હરે કૃષ્ણ. અને બધાએ ફરજ